અર્જુન વિષાદ યોગ અને સાંખ્યયોગ. ઓકે, બીજું કોઈ બોલશે? પહેલા બે અધ્યાયના નામ, ફર્સ્ટ અધ્યાયનું નામ અર્જુન વિષાદ યોગ. અર્જુન વિષાદ યોગ. ગુડ. ઓકે, કોમલ માતાજીએ હાથ ઊંચો કર્યો. બધા પોતપોતાનો વિડીયો ચાલુ કરી દો તો દેખાય, પછી તો આપણે બંધ કરશો તો વાંધો નહીં. અત્યારે અર્જુન વિષાદ યોગ ને સાંખ્ય યોગ. ગીતાનો સાર, રાઈટ? હા, ગીતાનો સાર. ઓકે, તો અર્જુન વિષાદ યોગનું બીજું નામ પણ છે. શું નામ છે? સૈન્ય નિરીક્ષણ. સૈન્ય નિરીક્ષણ. પરફેક્ટ, પરફેક્ટ. અને હવે આજના અધ્યાયનું નામ શું છે ખબર છે? કર્મયોગ. સાંખ્ય કર્મયોગ. કર્મયોગ. નામ શું છે? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. કેવી રીતે કૃષ્ણની ભાવનામાં કર્મ કરાય એનું વર્ણન કર્યું છે આ અધ્યાયમાં, બરોબર? તો અને કાર્પણ્ય દોષો પહત સ્વભાવ 2.7 કે કાનાની શરણાગતિ લે છે અર્જુનજી, રાઈટ? તો એ શ્લોક ગોખી કાઢજો, તમને બહુ જ કામમાં આવશે જિંદગીમાં. ભગવાનની સામે જઈને દરરોજ બોલજો, એનો અનુવાદ પણ બોલજો, એટલે તે તમને ખ્યાલ આવે કે એનો અર્થ શું થાય. ઓકે, તો આજે આપણે અને કયા કયા 5 કારણો હતા જ્યારે અર્જુનને યુદ્ધ નહોતા કરવા? એના કારણો 5: કરુણા, અનિર્ણયતા, કૌટુંબિક પરંપરાનો નાશ, આનંદ નથી, પાપનો ભય. બરોબર, બરોબર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો બીજા અધ્યાયમાં ભગવાને શું કીધું? પહેલા અધ્યાયમાં આ કીધું, બરોબર? અને અનિર્ણયતા બીજા અધ્યાયમાં 6થા શ્લોકમાં સમજાયેલું હતું. અરે, અર્જુનજીએ કીધું. તો હવે બીજા અધ્યાયમાં ભગવાને શું કર્યું? આ પહેલા અધ્યાયની વાત કરી, પણ બીજા અધ્યાયની શું કર્યું? એ બધાનો જવાબ આપ્યો. ઓકે, એટલે ઓકે, તો અર્જુનજીએ કીધું કે મને કરુણા આવી, એને દયા આવતી હતી. તો ભગવાને શું કીધું? કે શરીર તો આત્મા છે, શરીર મરવાની છે, આત્મા અમર છે. ઓકે, એકતા માતાજી, તમારે કઈ કેવું છે? આપણે આત્મા છીએ, એટલે આત્માને કોઈ દિવસ શરીર છોડીને જાય છે, આત્મા છોડીને જતો નથી. ઓકે, એટલે શરીર મૃત છે, બરોબર છે કે શરીરનો અંત થવાનો છે, આત્માનો તો અંત થવાનો નથી, બરોબર ને? એનામ છિંદતી શસ્ત્રાણી. ઓકે, તો પછી એ કરુણાના જવાબ આવ્યા કે ભાઈ બધા મરી જશે તો શું એમની દયા આવી. ઓકે, તો હવે બાકી શું રહ્યું કે હવે આપણે બીજું શું હતું ભાઈ? કે મને હા, આનંદ નથી, મને આનંદ નહીં આવે. તો આનંદ નહીં આવે તો ભગવાને શું જવાબ આપેલો? કે તું જીતીશ તો તને રાજ્ય મળશે, અને મરી જઈશ યુદ્ધમાં તો તને સ્વર્ગ મળશે. પરફેક્ટ, પરફેક્ટ. એકતા માતાજી, તમારું હેન્ડ રેઝ હોય છે તો તમારે બોલવા માંડવાનું, કેમ કે અહીંયા બહુ લિમિટેડ લોકો બોલે છે. ઓકે, તો પછી હવે ત્રીજી વસ્તુ કે મને પાપ લાગશે, તો ભગવાને બીજા અધ્યાયમાં શું કીધું? ભક્તિ પ્રવૃત્તિ તમે કરશો તો તમારો પાપ લાગશે નહીં, અને ભક્તિ તમે નિરંતર કર્યા કરો તો એ પાપ તમારો દૂર થઈ જાય છે. પરફેક્ટ, બહુ સરસ. પછી ચોથો શું ક્વેશ્ચન હતો અર્જુનજીનું? શું કારણ હતું? કૌટુંબિક પરંપરાઓ. હા, પરંપરાઓનો નાશ થશે. તો ભગવાને શું કીધું? કે આ પ્રથાને, વર્ણશંકરની પ્રથાને રોકવા માટે તારે યુદ્ધ તો કરવું જ પડશે એમ. હા, અને એ પછી જો કૃષ્ણ ભક્તિથી તમે કરો તો ઓલરેડી બધું ઓકે થઈ જતું હોય છે, કેમ કે ભગવાનના નિયમ, ભગવાનના કાયદા હેઠળ, ભગવાનની ઈચ્છાથી તમે જો કંઈક કર્મ કરો તો એ તમને નથી એ થતું, બરોબર? એનાથી આવું ખરાબ પરિણામ નથી આવતું, બધું સારું થઈ જતું હોય છે. ઓકે, હવે આપણે બધા લઈ લીધા. અનિર્ણયતા. ઓકે, હવે જવાબ દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરવી. બરોબર. ઓકે, ભગવાનના ષડૈશ્વર્ય, તમે કોઈને પણ ભગવાન કહેતા આપણે કહીએ કે ગમે તે હોય તો એને કેવી રીતે જાણી શકીએ કે ભગવાન છે? તો એક એમના 6 ઐશ્વર્ય હોવા જોઈએ. કયા કયા 6 ઐશ્વર્ય હતા? સમૃદ્ધિ,
ખ્યાતિ, સુંદરતા, જ્ઞાન, શક્તિ, અને જ્ઞાન. માતાજી હું બોલું. બોલો બોલો. સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. પરફેક્ટ પરફેક્ટ. આ વસ્તુ સંપૂર્ણ માત્રામાં એમના એ વ્યક્તિ નામ જોઈએ. પછી એવું ના હોય કે એનાથી ઉપર બીજા કોઈ નામ હોય અમુક અમુક વસ્તુ સંપૂર્ણ માત્રામાં જોઈએ. બરોબર, તો તમે એને ભગવાન કહી શકો. તો હવે ભગવાનની અને એ વ્યાખ્યા કોણે આપી છે? મેન તમે નથી આપી, આ કોણે બનાવેલી છે વ્યાખ્યા? વેદ વ્યાસજી. વેદવ્યાસજીના પિતા પરાશર મુનિ. ઓકે પરાશર. ઓકે, તો ઓલ ક્લિયર થઈ ગયું. હવે લેટ્સ ગો ટુ થર્ડ ચેપ્ટર. ઓકે, હું સ્લાઇડ શેર કરું છું. વેલકમ બધાને. જયશ્રી માતાજી, શોભા માતાજી, જાગૃતિ માતાજી, હરે કૃષ્ણ. પછી વીના માતાજી એમનો વિડીયો ઓન કર્યો છે. થેન્ક યુ માતાજી. બાપુશ્રી પ્રભુજી, થેન્ક યુ ફોર જોઈનિંગ. અને 1+60 માતાજી તમારું નામ શું છે? શોભનાબેન વોરા. શોભનાબેન, વેલકમ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. અને હરે કૃષ્ણ. હિરલ માતાજી, વર્ષા માતાજી, જાગૃતિ માતાજી, એકતા માતાજી, બધાનો ખૂબ ખૂબ આભાર જોઈન થવા માટે. કોમલ માતાજી, આજે કમલ પ્રભુ દેખાતા નથી, ગિરીશ પ્રભુ નથી દેખાતા. દિવ્યા માતાજી વેલકમ, મલકા માતાજી, તિથિ માતાજી, સૌનું ભાવભીનું સ્વાગત છે. થેન્ક યુ. વૈશાલી માતાજી, થેન્ક યુ. So let's start our session. બીજા એક બે લોકો. વિપુલ પ્રભુજી વેલકમ. હરે કૃષ્ણ. ઓકે, so let's start our session. ચેટ જોઈ લો. માતાજી, દેવલ માતાજી, ચેટ પણ તમે ચેક કરતા રહેજો મારી માટે પ્લીઝ. Yeah, sure. Thank you. So let's start our session. Share screen. Okay, so Hare Krishna everyone. માતાજી રેકોર્ડ કરો છો તમે? હા, રેકોર્ડિંગ સ્ટાર્ટેડ. ઓકે. હરે કૃષ્ણ એવરીવન. હું આપ સૌનું સ્વાગત કરું છું ઇસ્કોન નંતુર મેંગ્લોર તરફથી. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આ સેવા તમને ઇસ્કોન નંતુર મેંગ્લોર તરફથી મળી રહી છે. આ ત્યાંના વિગ્રહ છે શ્રી શ્રી રાધા ગોવિંદજી. ચલો આપણે દર્શન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજમાં આવે અને અમારામાં ભક્તિ વધે. હરે કૃષ્ણ. સો અહીંયા ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ છે, જેમના દ્વારા ભગવદ્ ગીતાનો પ્રચાર પ્રચંડ માત્રામાં થયો છે આખા વિશ્વમાં. તો આ ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે, એટલે જેવી ભગવાને કીધી છે એવી રીતે પ્રસ્તુત કરી આપણી સામે. અને કેટલું મસ્ત રીતે કરી કે એમણે શ્લોક દેખાડ્યા, શ્લોક લખ્યા, પછી ગુજરાતી એક એક શબ્દનું ભાષાંતર કર્યું અને ભાવાર્થમાં એને સમજાવ્યું. આટલું ડિટેલમાં અહીંયા બહુ જ ઇઝી રીતે દેખાડી દીધું છે અને દુનિયાની બધી ભાષામાં અવેલેબલ છે. તો પ્રભુપાદે એ કામ કર્યું છે આપણી માટે, ભગવાનને ક્લોઝ લાવવા માટે, અને આખા વર્લ્ડમાં એનો પ્રચાર કરી દીધો છે ભગવદ્ જ્ઞાનનો. ઓકે, લેટ્સ ડુ મંગલાચરણ. માતાજી, દેવલ માતાજી, પ્લીઝ કીપ કરજો મારી માટે. થેન્ક યુ. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનમ જનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપં સાગરજાતમ સગણા રઘુનાથાન્વિતં तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન
સગણા લલિતા શ્રી વિશાખા હિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે તપ્તિ કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। टू मोर टाइम। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। તો મને એક ક્વેશ્ચન પૂછો તો કે કોણે લાસ્ટ ટાઈમ લેવલ 1 નો ક્લાસ અટેન્ડ કરેલો? તમારો ડિજિટલ હેન્ડ રેઝ કરો ને સ્ક્રીનશોટ લેવો છે. ઓકે, લાસ્ટ ટાઈમ નહીં પણ એની પહેલાના વખતે મેં જોઈન કર્યું હતું અલ્પા માતાજીનું. ઓકે, નો પ્રોબ્લેમ. તો યા તો પણ તમે હેન્ડ રેઝ કરી શકો. જેને પહેલા કોઈ પણ લેવલ 1 લીધું હોય જોયું તો હેન્ડ રેઝ કરી શકાય. ઓકે, અને હવે સોરી મેમ, એકચ્યુઅલી ભૂલથી હેન્ડ રાઇઝ થઈ ગયો. મેં નથી લીધું, મારું ફર્સ્ટ ટાઈમ છે. નો પ્રોબ્લેમ, ઇટ્સ ઓકે. હરે કૃષ્ણ, મારે પણ એવું જ થઈ ગયું, ફર્સ્ટ ટાઈમ જ છે, ભૂલથી હેન્ડ રાઇઝ થઈ ગયું છે. માતાજી Okay, મારો માતાજી. ફર્સ્ટ ટાઈમ છે હો. જે પણ ફર્સ્ટ ટાઈમ હોય એમનો હેન્ડ રેઝ કરાવજો અને માતાજી તો સ્ક્રીનશોટ લઈ એકવાર. ઓકે, તો વન મોર ટાઈમ જેને જેણે કર્યું હોય લેવલ 1 હેન્ડ રેઝ કરો મારી માટે. થેન્ક યુ. આ બેચ જેની ફર્સ્ટ ટાઈમ હોય એ હેન્ડ રેઝ કરો પ્લીઝ. ઓકે, હવે ઉલટું થઈ ગયું. આ બેચ જેની ફર્સ્ટ ટાઈમ હોય એ લોકો હેન્ડ રેઝ કરો. ડિજિટલ હેન્ડ રેઝ કરો માતાજી. મોરમાં કે કસામાં જશો ને તો રિએક્શન કે કસામાં તો આવશે. ઓમ જાગૃતિ ફર્સ્ટ ટાઈમ. હા ઓકે, માતાજી. તો જેની ફર્સ્ટ ટાઈમ હોય એ હેન્ડ રેઝ કરો. જાગૃતિ ફર્સ્ટ ટાઈમ. ઓકે, તો પ્રભુજી ડન. અને બીજો શું પ્રશ્ન હતો પ્રભુ? ક્વિઝ માટે માતાજી કે જેની ક્વિઝ થઈ જાય એનું કઈ ઓકે થઈ ગઈ છે કે એનું ઇન્ટિમેશન તમારે કે દેવ માતાજીને કે મારે કોઈ પણ મોકલી શકે છે. ઓકે, તો જેની પણ ક્વિઝ જેને ભરતું હોય એનું ઇન્ફોર્મેશન તમે કે મેં ક્વિઝ ભરી દીધી છે પહેલી, મારે પતી ગયું છે ચેપ્ટર 1 એવી રીતે, તો અમને પર્સનલી મેસેજ કરી શકો. મારા વોટ્સએપ ઉપર શીતલ પટેલ નામ છે અને દેવલ માતાજીને પણ કરી શકો વોટ્સએપ ઉપર પર્સનલ મેસેજ, અને જિગ્નેશ પ્રભુને પણ કરી શકો. ઓકે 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 ઓકે, તો લેટ્સ સ્ટાર્ટ અગેન. કોઈનો ચેટમાં મેસેજ નથી ને માતાજી? ના માતાજી, જસ્ટ અશોક પ્રભુનું છે that he has done quiz. ઓકે, અને બધાને કયા પ્રભુજીનો છે? ડોક્ટર અશોક પ્રજાપતિ. ડોક્ટર અશોક પ્રભુ કી જય. હરી બોલ, હરી બોલ, ઓમ હરી બોલ. થેન્ક યુ સો મચ. તિથિ માતાજી also has done quiz. Yeah, મારું પણ chapter 1 chapter 2 clear છે. વેરી નાઇસ. અલકા હરી માતાજી બોલ. also. લેટ્સ ડુ હરી બોલ બધા. હરી ઓમ બોલ, એટલો ડાયો છે ને. હરી બોલ. માતાજી, હિરલ હરી માતાજી, And who else? ઓમ અલકા માતાજી, હિરલ માતાજી, તિથિ માતાજી.
ઓકે, તો આ બધા માટે અલકા માતાજી, તિથિ માતાજી, હિરલ માતાજી, અશોક પ્રભુ માટે ફરીથી હરી બોલ, હરી એકતા બોલ. માતાજી, એકતા માતાજી. લખવાનું QUIZ લખી નાખજો, બધા લખી નાખજો. શું લખવાનું છે? I have done queen. Okay, તો આપણે એવું કરીએ કે એન્ડ ઓફ ધ સેશન આપણે આની વાત કરીએ. હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે ઓલરેડી 17 મિનિટ મોર જતી રહી છે આપણી. સો પણ તો પણ જેને પણ ભર્યું હોય પ્લીઝ લખી કાઢજો, અને દેવલ માતાજી પ્લીઝ રાઇટ ધેર નેમ, અને પછી આપણે એન્ડ ઓફ ધ સેશન આપણે વાત કરીએ. ઓકે, સો લેટ્સ ગો. બધાને આ સ્ક્રીન બરોબર દેખાય છે કે હું મોટી વિન્ડો કરું? આઈ થિંક બધાને દેખાતી લાગે છે. તો આ અધ્યાયનું નામ છે કર્મયોગ કે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ. જે લખતું હોય એ લખી કાઢજો, હો, પછી કાલે પૂછીશું આપણે. ઓકે, તો આ અધ્યાયમાં શેની શેની વાત થઈ છે? તો અર્જુનજીને મૂંઝવણ હોય છે. પહેલા 2 શ્લોકોમાં એની વાત કરી છે કે એમને ત્યાગ કરવું જોઈએ કે યુદ્ધ છોડી દેવું જોઈએ, કે બધું સંસારનો ત્યાગ કરી દેવો જોઈએ, કે પછી મારે કર્મ કરવું જોઈએ. તો ભગવાન સમજાવે છે આગળ કે અને પછી 3 થી 9 શ્લોકમાં શું છે? નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે. એટલે તમે જો ભક્તિભાવ રૂપે કર્મ કરો એ જ્ઞાન યોગ કરતા પણ આગળ છે. પછી અને કર્મકાંડ થી કર્મયોગ એ 10 થી 16 સમજાવ્યું છે. અને પછી સાચો દાખલો દેખાડવા માટે કે આદર્શ કોને અનુસરણ કરવું જોઈએ, તો એ દાખલો દેખાડવા માટે નિષ્કામ કર્મયોગનો તો અમરીશ પ્રભુ છે, એમનું નામ એલ્ફ્રેડ ફોર્ડ છે, ફોર્ડ કંપની છે, એના માલિક છે. અને એમણે આપણું જે માયાપુર ટેમ્પલ છે, ઇસ્કોનનું સૌથી મોટું મથક, એનું એમાં મંદિર જે બનાવવાનું કામ છે, એમાં એમણે 250 થી 300 કરોડ નું દાન કરેલું છે. અને સ્ટીલ એ આટલી મોટી પોઝિશન ઉપર કે જે આટલા જન્મથી જ એકદમ રીચ માણસ છે, એમણે કૃષ્ણ ભક્તિમાં કેવી રીતે ફાળો આપ્યો, 16 માળા કરી, બધું કર્યું, 4 નિયમોનું ઓનિયન ગાર્લિક એ બધું છોડી દીધું, ઇવન કોફી ચા બધું છોડી દીધું, અને ભક્તિમાં પૂરેપૂરા લાગી ગયા. ભગવત ભક્તિમાં મીટ, ગેમ્બલિંગ, એટલે દારૂ જુગાર, બધું જ વ્યસનો, બધું જ જે હોય એ બધાનો ત્યાગ કરી અને ભક્તિમાં 24 કલાક લાગી ગયા છે. આ એમનો પરિવાર છે. સો એમનો આજે આઈડલ કહેવાય આપણી માટે, કે ગૃહસ્થ છે અને એને ફોલો કરે છે ભક્તિને. અને આપણો મોટો શત્રુ કોણ છે? તો કામ વાસના છે, અને એની ચર્ચા કરી છે 36 થી 43 શ્લોકમાં. ઓકે, લેટ્સ ગો. તો 3.1 ની ચર્ચા કરીએ કે અહીંયા ભગવાને આ કોણ શ્લોક બોલે છે? પહેલા તો એ વાત કરીએ. અર્જુનજી બોલે છે. કોને સ્ટાર્ટ વાંચવો છે આ શ્લોક? 1+60. માતાજી, તમારું નામ શું છે? સ્વેની પટેલ. સોરી, વેની પટેલ. ઓકે, વેની માતાજી પ્લીઝ ગો હેડ. 4 જણાના રેઝ હેન્ડ હતા માતાજી. માતાજી તમારું મ્યુટ થઈ ગયું છે. વેની માતાજી તમારું મ્યુટ થઈ ગયું. ઓકે, હિરલ માતાજી. જ્યાચી કર્મણ્યસ્તે મતા બુદ્ધધિ જનાર્દન ત્વૈકી કર્મણી તો ગોરે માનિયો જયસી કેશવ. અનુવાદ. અર્જુને કહ્યું કે હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, થેન્ક યુ સો મચ. તો અહીંયા જનાર્દન કીધું છે, રાઈટ? જનાર્દન નો મીનિંગ શું થાય? કોઈને ખબર છે? પહેલાના પાર્ટિસિપેટ. આખા જગત નું પાલન કરવા વાળા. બરોબર. અને જનોનું પાલન કરવા વાળા, બરોબર, લોકોનું પાલન કરવા વાળા. અને કેશવ નો મીનિંગ? કેસ નામના શત્રુનો હરવા વાળા. બીજું કોઈ? કોઈને વાંચવું છે? કોઈને કહેવું છે?
કેશી નામના કેસી નામના અસુરનો વધ કર્યો હતો એટલા માટે એમને કેશવ કહેવામાં આવે છે માતાજી. વેલકમ કમલ પ્રભુ, તમે તમારી જ રાહ જોવાતી હતી. વેલકમ, હરે કૃષ્ણ. સો કેશી નામના દૈત્યનો સંહાર કરવા વાળા, બરોબર, એટલે કેશવ. તો અહીંયા અર્જુનજી કહે છે, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હોય તો પછી મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છે? તો અહીંયા અર્જુનજી પૂછે છે કે મારે એટલે એક સનિષ્ઠ જે શિષ્ય હોય એ બહુ સારી શિસ્તમાં નમ્રતાપૂર્વક પ્રશ્ન પૂછે, રાઈટ? તો અર્જુનજી એવી રીતે પૂછી રહ્યા છે કે મારે શું કરવું, એ મૂંઝવણમાં છે કે મારે શું કરવું જોઈએ. સો ત્યાગ કરવો જોઈએ કે કર્મ કરવું જોઈએ, કે બધાને છોડી દઈ જતું રહેવું જોઈએ કે મારે કર્મ કરવું જોઈએ, મને ખબર પડતી નથી. તો હવે આગળ 3.2 Go ahead, Hiran Mataji. યામી શ્રેવા વાક્યેન બુદ્ધિ મોહસ્ય મે તદ્નેન વદ નિશ્ચત્ય યેન શૈન્યો માનુયામ. અનુવાદ: આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે. વેરી નાઇસ. તો આની અંદર શું કર્યું? અહીંયા એક શબ્દ છે આજે શ્રેય. આપણે શ્રેયનો મિનિંગ સમજી ગયા ને? કોઈ કહેશે શ્રેયનો મિનિંગ શું? કલ્યાણ કરવા વાળા. હા, લાંબા ગાળાનો ફાયદો કરાવવા વાળા મીન્સ શ્રેય મીન્સ લાંબા ગાળાનો લાભ, અને પ્રેયનો મીન્સ ટૂંકા ગાળાનો લાભ. તો હંમેશા અર્જુનજી એવું જ પૂછે છે, મારા માટે જે કલ્યાણકારી હોય એ કહો, મારા માટે જે હિતાવહ હોય એ કહો. તો આપણે પણ ભગવાનને આવી રીતે પ્રાર્થના કરવાની કે મારી કાર્પણ્ય દોષોમાં છે ને, એવી રીતે પ્રાર્થના કરવાની કે મારી માટે જે કલ્યાણકારી હોય એ તો કરો. એવી રીતે આપણી જે નૈયા છે ભગવાનના હાથમાં આપી દેવાની. તો હવે અહીંયા અર્જુનજી શું કહે છે? એકમ વદ. આ શ્લોકમાં એકમ વદ છે ને, તદેકમ વદ. મને નિશ્ચયપૂર્વક કહો કે મારે શું કરવું જોઈએ, મારી માટે શું હિતાવહ છે. કૃપા કરી સી રિક્વેસ્ટ કરવાની ભગવાનને, ઓર્ડર નહીં કરવાનો ક્યારે, કેમ કે ભગવાન છે. તો કૃપા કરી. આટલો સરસ સંબંધ છે એમનો, સખાનો સંબંધ છે, ગુરુ શિષ્યનો સંબંધ છે, પ્રત્યક્ષ ભગવાન એમની સામે ઉભા છે, તો પણ આટલું નમ્રતાથી વર્તે છે. આ નમ્રતાનો ગુણ બહુ મોટો હોય છે, આગળ જોઈશું આપણે. તો એકમ વદ કીધું છે કે કયા માર્ગે જવું, મને બધું ત્યાગ કરીને છોડીને જતું રહેવું, કે પછી ભગવાનની માટે જેમ હનુમાનજી એમના ક્રોધનો ઉપયોગ કરેલો, લંકાને આગ લગાડી દીધેલી, એવી રીતે તમારે ભક્તિમાં આગળ વધવું. કયો માર્ગે જવું મને ખબર નથી પડતી. ઓકે, 3.5 કોઈ વાંચશે? ઓકે, તો હું વાંચું. નહીં કશ્ચિત ક્ષણમ અપી જાતુ તિષ્ઠત્ય કર્મ ક્રોધ કાર્યતે યવસ કર્મ સર્વ પ્રકૃતિ જે ગુણે. અનુવાદ કોઈને વાંચવો છે? અનુવાદ જલ્દી જલ્દી. પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. તો હવે શું કીધું અહીંયા? કે દરેક વ્યક્તિને વિવશ થઈને કર્મ કરવું પડે છે, બરોબર? તો વિવશ થઈને કેમ કર્મ કરવું પડે છે? ના, એની ઈચ્છા ના હોય પણ તો પણ એને કામ તો કરવું જ પડે. ઘણા લોકો કે હું ના, મારે નથી કઈ કરવું, હું બધું છોડીને જતો રહીશ અને બસ. તો પછી શું કહે છે ભગવાન? કે ના, બધાને કઈ તમે કામ કર્યા વિના રહી જ ના શકો, કેમ કે આત્મા છે ને એક ક્ષણ માટે પણ સ્ટોપ થતો નથી, એ સક્રિય જ રહે છે. એટલે જયારે શરીરમાં આવે છે તો શરીર તો મૃતદેહ સમાન છે, મૃતદેહ છે. એ આત્મા એની અંદર જાય છે તો શું થાય છે? શરીરમાં આવે છે તો શરીર ભૌતિક, આ જે ભૌતિક પ્રકૃતિ છે એનું બનેલું છે. જળ, વાયુ, આકાશ, અગ્નિ, પૃથ્વી, એ બધાનું બનેલું છે. તો પછી એ મૃત જ હોય છે. અને જયારે આત્મા એની અંદર જાય છે ત્યારે કામ કરવા માંડે છે, કેમ કે આત્માનો સ્વભાવ જ સક્રિય છે અને કામ જ કરતા રહેવું પડે. પણ જયારે એ શરીરમાં આવે છે ત્યારે એને ભૌતિક ગુણો હોય શરીરના, એ લાગુ પડી જાય છે. તો કયા કયા ભૌતિક ગુણો છે? 3 ગુણો છે, સત્વ, રજસ અને તમસ. એ લાગુ પડી જાય છે અને એના કારણે
એને કામ કર્યા જ કરવું પડે છે, એ બેસી નહીં શકતો એક ક્ષણ માટે પણ. ઓકે, સો લેટ્સ ગો ટુ અનધર 3.6 કોને વાંચવું છે? કમલ માતાજી, સોરી કમલ પ્રભુજી. કમલ હરે પ્રભુજી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચારઃ સ ઉચ્યતે. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. હરે Okay. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. સો અહીંયા શું કીધું કે જે મનુષ્ય કર્મેન્દ્રિયને કાબુમાં રાખે છે, કર્મેન્દ્રિયાણી સંયમ્ય, અને ય આસ્તે મનસા સ્મરણ ઇન્દ્રિયાર્થાન, એટલે ઇન્દ્રિયોના વિષયોનું જે મનમાં સ્મરણ કરે છે, ચિંતન કરે છે, તેની સંદેહ પોતાને ચિત્રે છે. વિમૂઢાત્મા કહેવાય, એ મૂર્ખ છે, એમ કે પોતાને ચિત્રે છે, એ ઢોંગી છે. મિથ્યાચાર સૌચ્યતે, એને ઢોંગી કહેવાય છે. ભગવાને એવું કહી દીધું. એટલે અહીંયા શું કીધું કે અહીંયા શું પિક્ચરમાં શું દેખાડે છે? અહીંયા પિક્ચરમાં કોઈ કોઈ સંત means કે સિગરેટ પીવે છે અને મોબાઈલ યુઝ કરે છે. ઢોંગી બાબા છે. ઢોંગી બાબા. એને ઢોંગી બાબા કઈ રીતે કહેવાય? આ means દેખાડે કે છે એ કે પોતે સંત. સાધુ પુરુષ લાગે છે અને અંદર મનમાં બધા ઇન્દ્રિય સુખને માણવાની જે ઈચ્છા છે તે દર્શાવે છે. બહુ સરસ. તો અહીંયા દેખાડે છે કે જો આ સંતનો વેશ ધારણ કરે છે, આપણને ખબર પડી ગઈ કે આ તો સાધુ છે, ઘર બાર છોડી દીધું, કમંડલ ધારી બધા બહાર નીકળી ગયા છે, પણ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે. કેવી રીતે ખબર પડી? કે એમના હાથમાં સિગરેટ છે, હાથમાં વીંટી પહેરેલી છે, કડા પહેરેલા છે, ફોન ઉપર લાગેલા છે. તો એ મનમાં આવી રીતે આપણે દરેક સાધુનું જોઈ શકીએ કે એ શું કરી રહ્યા છે. તો આ પોતાની જાતને છેતરે છે ને આવા ઘણા લોકો બીજાને પણ છેતરતા હોય છે. તો આમ દેખાડે કે હું સાધુ બની ગયો, પણ એ પોતાના ઇન્દ્રિયના વિષયોનું ચિંતન કરે છે. ખબર પડી ગઈ, કેમ કે સિગરેટ એ પીવે છે તો ઇન્દ્રિયનો વિષય થયો કે સંતોષ કરવાનું. ઓકે, તો અહીંયા ઉદાહરણ છે ભરત મહારાજનું. ઋષભદેવ છે રાજા, ભગવાનના અવતાર હતા ઋષભદેવ, અને એમના પુત્ર ભરતજી છે. એ ઘર બાર છોડી અને સાધુ બનવા માટે જંગલમાં જતા રહે છે. તો જંગલમાં જતા રહે છે તો શું થાય છે? એક દિવસ એક હરણ હોય છે, એ ગર્ભસ્થ હોય છે અને એની પાછળ સિંહ પડ્યો હોય છે. એટલે પછી એ રિવર આવી રીતે ક્રોસ કરવા જાય છે અને બેબી એનો નીચે પડી જાય છે, બીજી બાજુ જતું રહે છે અને મરી જાય છે. વાઘ એની પાછળ સિંહ જતો રહે છે, જાય છે, અને આ બેબી અહીંયા ભરતજી હોય છે આ નદીના કિનારે. તો આ બેબી આ જે આખી જે થયું એ દેખતા હોય છે. તો પછી આ બેબીને લઈ લે છે, બેબી હરણને, અને પછી એને ગ્રો કરે છે, એને મોટું કરે છે, એને ખાવા પીવાનું બધું જ ધ્યાન રાખે છે, બીજા પ્રાણીઓથી બચાવવા માટે કોશિશ કરે છે ને બધું. એમ કરીને એનામાં રચ્યા પાચ્યા થઈ જાય છે, ભક્તિ એક સાઈડ જતી રહે છે. એટલે જંગલમાં ગયા તો પણ એમનું મન લાગી ગયું બીજી વસ્તુમાં. તો અર્જુનજી અહીંયા જંગલમાં જવાનું ત્યાગ કરવાનું કહે છે ને, અને પેલા સાધુએ પણ ત્યાગ કરવા માટે ઘર બહાર છોડી દીધો. તો પણ એના મન તો અંદર જે તમારી ઈચ્છા હોય એ તો ચાલુ જ હોય ને. અહીંયા એમણે સામ્રાજ્ય છોડી દીધું, ઘર બાર બધા પત્ની પુત્રો બધું જ છોડી દીધું અને લાગ્યા અહીંયા હરણમાં. તો પછી એક દિવસ હરણ ભાગી જાય છે, એટલે જતું રહે છે. તો ત્યારે હરણના ચિંતનમાં લાગેલા હોય છે કે મારા હરણનું શું થયું હશે, એને કોઈ ખાઈ નહીં ગયું હોય, એને ખાવાનું ખાધું હશે કે નહીં, એને કોઈ મારી નહીં કાઢ્યું હોય, એનું શું થયું હશે, એમ કરીને હરણને શોધવા આખે બધે ભટકે છે. એટલે એમની ચેતના શું કેવી થઈ ગઈ? હરણવાળી થઈ ગઈ. અને પછી એક દિવસ પર્વત ઉપરથી નીચે પડી જાય છે. એટલે મીન્સ શોધતા પડી જાય છે. તો પછી એમને મૃત્યુ આવે છે. તો એમની ચેતના ટોટલી હરણમાં હોય છે. બરોબર? તો શું થાય છે? હરણની ચેતના હોય છે તો બીજા જન્મમાં એમને હરણનું સ્વરૂપ લેવું પડે છે. અહીંયા પિક્ચર નથી, પણ એ હરણ બને છે ટૂંકમાં. અને પછી એ જન્મ તો પછી એમને કેમ કે ભાવભક્તિના સ્ટેજમાં હોય છે, ઉપરથી બીજા જ લેવલમાં હોય છે. પ્રેમા ભક્તિ પછી ભાવભક્તિ આવે. પ્રેમા ભક્તિ છેલ્લું સ્ટેજ છે. એટલે એમને હરણના બોડીમાં પણ એમને યાદ આવ્યું ભક્તિ,
તો એ પછી એમણે ત્યારે સાધુ સંન્યાસીનો એ મીન્સ આશ્રમ જોડે રહેતા હતા, એવી રીતે હરણના બોડીમાં પણ ભક્તોનું સાંભળતા હતા, શ્રવણ કરતા હતા. પછી એમનો ત્રીજો જન્મ થાય છે શું? ભરત મહારાજની જેમ, જળ ભરત આપણે કહીએ છીએ ને, જળ ભરત. તો એ જળ ભરત એટલે એમને કોઈ જે જળ હોય એવી રીતે વર્તતા હતા, કોઈની જોડે લેવા દેવાનું નહીં, બોલવાનું નહીં, જે આપે ખાઈ લેવાનું, જે કોઈ બોલે એ કરી લેવાનું, એવી રીતે જિંદગી જીવતા હતા. પણ સ્મરણ ભગવાનનું કરતા હતા, એટલે પબ્લિકમાં રહીને પણ ભગવાનનું સ્મરણ કરતા હતા. તો એક દિવસ બધા જે આ કાલીના ભક્તો હોય છે એમને લઈ જાય છે, તો જાય છે એમનો મસ્ત બલિ આપવા માટે, એમનો યુઝ કરવા માટે. તો પછી શું થાય છે કે ભક્ત હોય છે ભરત મહારાજ, તો જે કાલી દેવી હોય છે એ મૂર્તિમાંથી પાછા પ્રગટ થઈ જાય છે, અને એ જે લઈ ગયા હોય છે બધાના એમના ખુદના ભક્તોને મારી નાખે છે. કેમ? ભરત મહારાજનું રક્ષણ કરે છે. જે કાનાના ભક્તો હોય છે એનું બધા રક્ષણ કરે, કેમ કે સર્વશ્રેષ્ઠ ભક્ત કહેવાય. તો પછી એમનું રક્ષણ કરે છે કાલીજી. અને પછી એક દિવસ રોમહર્ષ જે રાજા હોય છે એ આવી રીતે સવારી કરતા હોય છે, એ આત્મજ્ઞાન લેવા માટે કોઈ ઋષિ મુનિ જોડે જતા હોય છે, ત્યારે રસ્તામાં એને એક પાલખી ઉઠાવનાર માણસ જોઈતા હોય છે. તો એના જે આ બધા માણસો હોય છે એ ભરત મહારાજ હુષ્ટ જોઈ અને એમને લઈને આવે છે. તો ભરત મહારાજ પાલખી ઉઠાવે છે તો ખરા, પણ જયારે કીડીઓ રસ્તામાં મળે ત્યારે એમને મારી, એટલે એમને ઓળંગીને જાય છે. તો એ ઓળંગીને જાય તો જમ્પ કરવો પડે, તો ત્યારે ઊંચી નીચી પાલખી થાય. તો એ રાજા એમને બહુ ઠપકો આપે છે અને 2-3 વખત કહે છે, પણ તો પણ એ ફોલો નથી કરતા, કે રાજા કે સીધી રીતે ચાલો, તો પણ એ સાંભળતા. એ ભરત મહારાજ તો ભક્ત હોય છે, ભક્તને તો એક પણ જે જીવને હર્ટ થાય, એને કષ્ટ થાય એવું ગમે નહીં, એટલે એ એમનું કાર્ય ચાલુ જ રાખે છે. તો પછી રાજા બહુ ગુસ્સે થઈ જાય છે એમની ઉપર. ત્યારે પછી ભરત મહારાજ એમને જ્ઞાન આપે છે અને રાજા એમના શિષ્ય થઈ જાય છે. કહેવાનો મિનિંગ એ છે કે ઘર બાર છોડી અને બધું કરવા જઈએ તો શું થાય કે ભક્તિ કરવા જઈએ તો કોઈ વખત આપણું મન એ ઇન્દ્રિયોના વિષયમાં લાગી જતું હોય છે, કે કોઈનામાં આવી જતું હોય છે. તો પણ અહીંયા શેનું ઉદાહરણ છે? ચલો આ શ્લોક કોણ વાંચશે? કોઈને? ઓકે, અલકા માતાજીએ પહેલો હાથ ઊંચો કર્યો. ગો હેડ અલકા માતાજી. આઈ થિંક અનમ્યુટ કરો માતાજી. યસ્તિન્દ્રિયાણિ મનસા નિયમ્યારભતેર્જુન કર્મેન્દ્રિયૈ કર્મયોગમસ્તઃ સ્વવિશ્યસ્તે. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મનો આરંભ કરે છે, તો તે ઘણો ચડિયાતો છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા એમ કીધું છે કે જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય હોય એને આ ઘરબાર છોડવાની કઈ જરૂર નથી, પણ મન ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખીને અને અનાસક્ત થવાનું, આસક્ત નહીં થવાનું. જે કર્મ કરતા હોય એમાં આસક્ત નહીં થવાનું, એમાં અટેચમેન્ટ નહીં રાખવાનું. એટલે એને આસક્ત થયા વિના કૃષ્ણ ભાવનામૃત કર્મ એટલે કર્મયોગ તો આનો આરંભ કરે છે. ઇવન શરૂઆત પણ કરે છે ભક્તિનો, ભગવાનને પ્રસન્ન કરવાની, તો એ ઘણો ચડિયાતો છે. આપણી જોડે બહુ ચેટમાં મેસેજ છે, માતાજી પ્લીઝ ચેક કરજો. તો અહીંયા કોણ રાજા છે? આ રાજા છે. કોણ છે? આમનું નામ શું છે? પ્રતાપરુદ્ર. વેરી નાઇસ, થેન્ક યુ બાપુ પ્રભુ. તો જે રાજા પ્રતાપરુદ્ર છે એ જગન્નાથપુરીના રાજા હોય છે. તો એ રાજા હોવા છતાં એમનું રાજ્ય સંભાળતા હોય, પ્રજાની રક્ષણ કરતા હોય, એમનું ધ્યાન રાખતા હોય, બધું વહીવટ કરતા હોય, પણ તો એમણે શું કર્યું? બધું છોડી દીધું? ના, એમણે ભક્તિ કરવામાં લાગી ગયા. કઈ રીતે? તો ભગવાનની સેવા કરી. જગન્નાથજીની જયારે રથયાત્રા થાય છે ત્યારે કચરો વાળતા હતા,
તો એ આ પ્રથા આપણને હજી પણ જોવા મળે છે ને. આપણે અત્યારે અમદાવાદમાં હોઈએ તો જગન્નાથજીની જે રથયાત્રા જતી હોય છે તો CM હોય છે, એ પણ એમને બોલાવવામાં આવે છે, એ કચરો વાળતા હોય છે. પછી જગન્નાથપુરીમાં પણ જે પહેલાના જે રાજા પ્રતાપ રુદ્ર છે, એટલે એવી રીતે એમના જે આવતા હોય એમના ડાયનેસ્ટીમાં, એ બધા આ કામ કરતા હોય છે. એટલે કહેવાનો અર્થ એ છે કે ભક્તિયુક્ત જે કાર્ય કરે, ભક્તિયુક્ત કાર્ય એટલે ભગવાનની પ્રસન્નતા માટે જે કર્મ કરે એ વધારે ચડિયાતો છે. ઇવન એ થોડું પણ શરૂઆત કરી હોય ને એ વધારે સારું છે. બરોબર. હરે કૃષ્ણ. કોણ વાંચશે આ? ઓકે, વિનીતા માતાજી, go ahead. નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો હય કર્મણઃ શરીર યાત્રાપી ચ તેન પ્રસિદ્ધેદ કર્મણઃ. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા અર્જુનજીને શું કીધું છે ભગવાને કે આવું ઢોંગી ને બધું બનવાની જરૂર નથી, કે કશું ત્યાગ કરવાની જરૂર નથી. જે નિયત કર્મ છે એ કર. તો નિયત કર્મ વધારે સારું છે. બિલકુલ કંઈ ના કરો અને છોડી દો એના કરતા તો જે રેગ્યુલર તમે જે કરીએ છીએ એ વધારે સારું છે. અર્જુનજી ગૃહસ્થ હતા, બરોબર, અને ક્ષત્રિય હતા. તો એમની માટે કર્તવ્ય ધર્મનું એટલે યુદ્ધ કરવાનું પાલન કરવું એ જ વધારે સારું હતું અને એ જ શ્રેયસ્કર હતું. તો કેમ કે એવું કરવાથી શું થાય કે આપણું હૃદય શુદ્ધ થાય છે. અહીંયા ભગવાન કહી રહ્યા છે યુદ્ધ કરવા માટે, તો ભગવાનના શબ્દોનું પાલન કરવું એ ભક્તિ કહેવાય ને. તો અહીંયા ભક્તિ વિનોદ ઠાકોરનું ઉદાહરણ છે. તો આ જે ભક્તિ વિનોદ ઠાકોર છે એ મેજિસ્ટ્રેટ હતા અંગ્રેજોના જમાનામાં. તો એ પણ ગૃહસ્થ હતા. તો એ ગૃહસ્થ હતા તો એ શું એમણે ઘરબાર છોડી દીધું? ના, એમણે ગૃહસ્થ લાઈફમાં રહે અને પછી ભક્તિ કરતા હતા. ભક્તિ જે પ્રભુપાદના ગુરુજી છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર, એમના પિતાજી છે ભક્તિ વિનોદ ઠાકોર. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર જે પ્રભુપાદના ગુરુજી છે, એમના ગુરુજી ના પણ ગુરુ છે, જગન્નાથજી બાબાજીના ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકોર. પણ એ ગૃહસ્થ હતા, પેલા લોકો સંન્યાસી હતા. કોઈ માતાજી નો ચાલુ છે, તમારો અનમ્યુટ કરો પ્લીઝ. તો ઓકે, તો કેમ કે હરે કૃષ્ણ. તો ધીરે ધીરે આપણે આવી રીતે કૃષ્ણ ભાવનાયુક્ત કામ કરીએ છીએ તો શું આપણું હૃદય ક્લિયર થાય છે, શુદ્ધ થાય છે, અને ભૌતિક જે મલિનતા હોય, જે ગંદુ થઈ ગયું હોય, એનાથી આપણે મુક્ત થઈએ છીએ. તો અને તો આપણે 3 ટાઈપના કર્મો છે. દેવલ માતાજી સ્ક્રીનશોટ લઈ લેજો ને પાર્ટિસિપેટ માટે. તો પાર્ટિસિપેટ દેખાવા જોઈએ કેટલા જોઈન થયા છે. ઓકે, તો 3 ટાઈપ ઓફ કર્મા છે. તો કયા કયા કર્મા કહેવાય? 4 ટાઈપ ઓફ કર્મા, 4 પ્રકાર છે કર્મના: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. તો વિકર્મ એટલે શું કહેવાય કે ભગવાનના જે નિયમોનો ભંગ કરે છે, કે જે ખોટા ખોટા કામો કરે છે, જે શાસ્ત્રથી વિરુદ્ધ કામો કરે છે, એને વિકર્મ કહેવાય. કે વિરુદ્ધ કામ એટલે બધા આપણે કહી શકીએ કે આ ખરાબ કામ કરે છે, એને વિકર્મ કહેવાય. કર્મ એને બીજું કર્મને સકામ કર્મ પણ કહેવાય. સકામ કર્મ એટલે કામની ઈચ્છા વાળા, પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે જે પણ કંઈક કરીએ એ સકામ કર્મ કહેવાય, બરોબર. પણ એનું આપણે ફળ જોતું હોય પાછું. જેમ કે હોસ્પિટલો બનાવી, ભૂખ્યાને ખવડાવી દેવું, દાન કરવું, ગમે તે જણાને, પછી પેલા બધા રસ્તે પર કંઈક હોય તેમને ઓઢાડવું, કે કંઈ પણ કરો તમે કે જેમાં ફળની આશા હોય, એને સકામ કર્મ કહેવાય. નિષ્કામ કર્મ, તો નિષ્કામ કર્મ શું કે એમાં ફળની આશા ના હોય, નિસ્વાર્થ કરતા હોય. આમાં ભક્તિ આવતી નથી. નિષ્કામ કર્મમાં નથી આવતી, સકામ કર્મમાં નથી આવતી, ને વિકર્મમાં નથી આવતી. ભક્તિ અહીંયા આવે છે અકર્મમાં. અકર્મ એટલે શું કે તમે જે કાર્ય કરો છો એ ભગવાનની પ્રીતિ માટે કરો છો, અને એટલે ભગવાનની
ભગવાનની પ્રસન્નતા માટે જે કરો એને અકર્મ કહેવાય. એનાથી તમને શરીર લેવું પડતું નથી. આ બધાથી તમારે શરીર પાછું લેવું પડશે. વિકર્મ કરશો, ખરાબ કામો કરશો તો નર્કમાં જવાશે શાસ્ત્ર વિરુદ્ધના. સકામ કર્મો કરશો તો સ્વર્ગ સુધી જવાશે. અને એ ફાઇનલ ડેસ્ટિનેશન નથી આપણું. સ્વર્ગથી પણ ઉપર કંઈક બીજું છે, એ આગળના અધ્યાયમાં આવશે. અને નિષ્કામ કર્મ કરીશું એટલે તો પણ આપણે ભક્તિ તો કરી જ નથી, તો પણ આપણે આ પૃથ્વી પર પાછા આવવું પડશે. અકર્મ કરીશું તો શરીરમાં આવવું પડશે નહીં. શરીર એટલે કોઈ પણ શરીર થઈ ગયું. ઓકે, વનસ્પતિ, પશુ પક્ષી, પ્રાણી, જળચર યોની, કોઈ પણ શરીર થઈ ગયું. તો આ અકર્મ કરીએ, કૃષ્ણ ભાવનામૃત કર્મ કરીએ તો પાછું આવતું નથી. એની કોઈ પ્રતિક્રિયા જ નથી હોતી. ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થાય છે અને એનો વિનાશ થતો નથી. એ અકાઉન્ટમાં જમા જ થતું રહે છે. તો ઘણા લોકો એમ કહેતા હોય છે કે સારા લોકો જોડે ખરાબ વસ્તુ કેમ થાય છે. તો અહીંયા જે વાંસનું ઉદાહરણ છે, તો વાંસ એ કેવું છે કે આપણે એનું બીજ વાવીએ ને તો 6 વર્ષ પછી ઉગે. એવી રીતે આપણે કોઈ કર્મ કર્યા હોય તો એનું, અને 6 વર્ષ પછી ઉગે છે, પછી શું થાય છે ખબર છે, એ ફટાફટ મોટું થવા માંડે છે, બધું ફૂટવા માંડે છે. ત્યાં સુધી તો 6 વર્ષ સુધી કશું દેખાતું જ નથી હોતું, એના મૂળિયા જ ગ્રો થતા હોય છે. એવી રીતે આપણે જે કર્મો કર્યા હોય, અમુક કર્મો કેવા હોય કે એનું આજે બીજ વાયું, કાલે ઉગ્યું, પછી ઉગ્યું, ફૂટ આવ્યું, એનું ફળ મળી ગયું. પણ પછી ઘણા ખરાબ કર્મો કર્યા હોય તો એ નાશ પણ પામતું હોય છે. તો આ પાપી પ્રવૃત્તિના તબક્કાઓ છે. અનુભક્તિ રસામૃત સિંધુ નામના ગ્રંથમાં સરસ વર્ણન થયું છે ડિટેલમાં કર્મનું આખું. તો આજે આપણે કહીએ કે ખરાબ કામ કર્યું અને તો પણ આ સારી રીતે જીવે છે, તો જીવે, કેમ કે એને એવા અમુક કામ કર્યા છે જેનું અત્યારે ફળ નહીં મળે, થોડાક ટાઈમ પછી એ ફટાફટ દેખાશે. એટલે એ કર્મનો સિદ્ધાંત ત્યાં લાગુ પડતો હોય છે. 3.9 તો કેવું કર્મ કરવું જોઈએ આપણે એની વાત કરી છે. 3.9 કોણ વાંચવો છે? જલ્દી કોણ રેઝ હેન્ડ કરે છે? કમલ પ્રભુ, ગો હેડ. કમલમાં. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકો અયમ કર્મ બંધનઃ તદર્થ કર્મ કૌંતેય મુક્ત સંગઃ સમાચરઃ. વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતે, તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ. સો અહીંયા શું કીધું કે કર્મ કરવું જોઈએ, પણ કોના માટે? વિષ્ણુ પ્રીત્યર્થે. એટલે વિષ્ણુ પ્રીત્યર્થે જે પણ કંઈક કામ કરીએ ને, આપણે કર્મ કરીએ ને એને યજ્ઞ કર્યું કહેવાય. તો નહીતર શું થાય? આપણે એવું ના કરીએ તો વિષ્ણુ એટલે કૃષ્ણ, તો એમની પ્રસન્નતા માટે આપણે કર્મ ના કરીએ તો શું થાય? તો બંધનમાં પડે. શેના બંધનમાં પડે? શરીરના. બરોબર? તો શરીરમાં આવવું પડે, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી નીકળવું પડે. જન્મ થઈ ગયો, આગળ આપણે બધું જોઈશું કેવી રીતે બધું પસાર થવાય છે. તો એમની માટે આપણે જે કર્મ કરીએ એમની પ્રસન્નતા માટે, તો અર્થે નિયત કર્મ કરીએ તો શું થાય? અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. તો તમે શું થઈએ? આપણે અનાસક્ત થઈ જઈએ, એનાથી આપણે અટેચમેન્ટ ના રહે અને બંધનથી મુક્ત થઈ જાય, શરીરના બંધનોથી મુક્ત થઈ જાય, ભગવાનના ધામમાં જવાય. સો અહીંયા કીધા છે કે કયા કયા યજ્ઞ ક્યારે ક્યારે થતા હતા. તો સતયુગમાં કેવી રીતે યજ્ઞ થતો હતો? તો એ લોકો ધ્યાન ધરીને ભગવાનની પ્રાપ્તિ કરતા હતા. ત્રેતા યુગમાં યજ્ઞ કરીને કરતા હતા, આવી રીતે હવન કરીને. અત્યારે આ બધું પોસિબલ નથી. ધ્યાન ધરવા જાવ તો શું માઇન્ડમાં આવી જાય. અને અને અહીંયા હવન કરે છે તો આવું પણ આપણે માટે પોસિબલ નથી, કેમ કે ઘી પણ શુદ્ધ નથી હોતું, બ્રાહ્મણો પણ શુદ્ધ નથી હોતા. એ પણ બધી આપણે જોયું ને, માનસિક સ્તર ઉપર હોય છે કે બધા ઇન્દ્રિયોમાં લાગેલા હોય છે. ઘણા લોકો તમાકુ ખાતા હોય, સિગરેટ પીતા હોય, જુદા જુદા વ્યસનોમાં લાગેલા હોય છે. એટલે કશું શુદ્ધ નથી કલયુગમાં. આ બધું ત્રેતા યુગમાં ને એ યુગો પ્રમાણે અપ્રોપ્રિએટ હતું, પણ હવે આપણે કલયુગમાં જીવીએ છીએ. તો અહીંયા દ્વાપરમાં શું કરતા હતા? દ્વાપરમાં અર્ચા વિગ્રહની પૂજા કરતા હતા. અર્ચા વિગ્રહ એટલે મૂર્તિ પૂજાની, ભગવાનની, એ બધું કરતા હતા અને એવી રીતે ભગવાનની પ્રાપ્તિ કરતા હતા. પણ કલયુગમાં શું છે? કલયુગમાં તો ભગવાનનું નામ જપ જ છે. તો અહીંયા જે
અહીંયા સંન્યાસી છે એ શું કરે છે? ભગવાનનું નામ લે છે તુલસી માની સામે. તો પછી કયું નામ લેવું જોઈએ? તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ નામ કેમ લેવું જોઈએ? તો આ જે નામ કેમ, આ હરે કૃષ્ણ મહામંત્ર જ કેમ કરવો જોઈએ? કેમ કે આ ચૈતન્ય મહાપ્રભુ છે. ચૈતન્ય મહાપ્રભુ એ સ્વયં કૃષ્ણ છે. જ્યારે કાનાને એવું ફીલ થયું કે આ રાધા રાની મારી માટે આટલો બધો પ્રેમ કેમ કરે છે, મારી રાધા રાની કાનાને બહુ જ પ્રેમ કરે, તો કેમ કરે છે આટલો બધો પ્રેમ? તો એ ભાવને ફીલ કરવા માટે, એ ભાવને તો રાધા સ્વરૂપ, રાધાનો ભાવ લઈ અને કાનો આવ્યો આ જગતમાં. તો એ કાનો તો કેવો કલરનો હોય છે? શ્યામ વર્ણનો હોય છે. પણ રાધા રાનીનો ભાવ લીધો એટલે ગોલ્ડ થઈ ગયા. કેમ કે તપ્ત કાંચન ગૌરાંગી, જેવું સોનું એકદમ તપેલું હોય કેવા કલરનું દેખાય, એવો રાધા રાનીનો કલર છે. એટલે એ કલર, એ એમનો ભાવ એમનામાં એ ભાવ હતો એટલે એમનો કલર ચેન્જ થઈ ગયો કાનાનો. અને અહીંયા આયા આ જગતમાં 500 વર્ષ પહેલા જ આયા. તેની માટે આયા. નમો મહાવદન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાયતે. રાધા રાનીનો ભાવ કેવો છે? કાનાનો પ્રેમ છુટ્ટા હાથે વહેંચવાનો. અને એ કેવી રીતે વહેંચે છે? નમો મહાવદન્યાય. મહાવદન્યાય છે, એકદમ મોટા ભાવ વાળા છે. એટલે આપણે ઇસ્કોનનું જે મોટું મથક છે એ માયાપુર છે. અને માયાપુર એ ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ છે. તો ત્યાં પ્રગટ થયેલા હતા, નવદીપ માયાપુર. તો પછી ત્યાં પ્રગટ થયા અને એમણે ખુલ્લા હાથે ભગવાનનો પ્રેમ આપી દીધો છે. તો તમને પ્રેમ જોતો હોય એ એકદમ ઈઝી રીતે આપ્યો છે, એકદમ સરળ રીતે હરે કૃષ્ણ મહામંત્રના રૂપમાં આપ્યો છે. એમણે એકલું કીર્તન કરીને પ્રચાર કર્યો છે. તો પછી આ મંત્ર ક્યાંથી આવ્યો? તો આ મંત્ર બૃહદ નારદીય પુરાણમાંથી એમ કીધું છે કે હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તેવ ગતિરન્યતા. કલયુગમાં ભગવાનનું નામ એકલું જ છે. 3 વખત કીધું, ભગવાનનું નામ, હરિનું નામ, નો અધર ભગવાન. ઓકે, ભગવાનની ડેફિનેશન તમને લોકોને ખબર છે, તમને ખબર પડી જવી જોઈએ કે કોણ ભગવાન છે. સો હરિનું નામ એવ કેવલમ, એકલું જ છે, એકલું જ માત્ર છે, બીજો કોઈ રસ્તો જ નથી કળિયુગમાં. કલૌ નાસ્તેવ ગતિરન્યતા. 3 વખત કીધું છે શાસ્ત્રમાં. કોઈ વસ્તુ 3 વખત કહે એટલે ફાઇનલ, ધેટ્સ ઇટ. એનો કોઈ બીજો ઉપાય જ ના હોય. તો નાસ્તેવ, કલીનું જે શું કહેવાય, કલીનો જે પ્રભાવ છે એને નાશ કરવા માટે બીજો કોઈ રસ્તો જ નથી, એવું કહી દીધું છે. એટલે એકલું હરિનું નામ, એકલું જ છે માત્ર. તો એટલા માટે આખા હરિનામનો પ્રચાર કરવા માટે આ કાનાએ લીધું. એ રાધા રાણીનો ભાવ હતો કે પ્રેમથી બધાને ભગવાનનું નામ આપીએ. આ જયારે નામ આપણે બોલીએ છીએ તો આપણું હૃદય, ભગવાન આપણા હૃદયમાં હૃદય ક્લીન કરે છે. આપણે જયારે નામ આ લઈએ છીએ હરે કૃષ્ણ મંત્ર, તો ભગવાન આપણે ટંગ ઉપર ડાન્સ કરે છે. અને એવી રીતે આપણે મોટેથી થોડું બોલવાનું હોય છે અને એ આપણા કાનથી આપણા હૃદયમાં જાય છે અને હૃદય ક્લીન કરે છે. સો અહીંયા કીધું છે યજ્ઞે સંકીર્તન પ્રાય યજંતી સુમેધસા, જે બહુ બુદ્ધિ વાળા હોય છે. આ ભાગવતમાં લખ્યું છે 11મા સ્કંદમાં 5મા અધ્યાયમાં 32મો શ્લોક છે. તો જે સુમેધસા હોય, જે બહુ બુદ્ધિ વાળા હોશિયાર લોકો હોય, ચતુર લોકો, એ જ આમાં આવે છે. એ જ આ મંત્ર બોલે છે. જેને પહેલાના યજ્ઞો, તપ, દાન બધું કરી દીધું હોય એ જ કૃષ્ણ ભક્તિમાં આવે છે અને ભગવાનનું નામ લે છે. પણ કોઈ આને સાંભળે છે, જેમ કે અહીંયા પ્રચાર થતો હોય છે, આગળ દેખાડીએ, 1 મિનિટ. અને જયારે પ્રચાર થતો હોય છે, જો ઘરમાં બેસીને પ્રચાર કરે છે, પછી નગર સંકીર્તન કરે છે. નગર સંકીર્તન એટલે અહીંયા ન્યુયોર્કમાં પણ ચાલતું હોય છે. સવારથી સાંજ એક સાઈડ બેસીને બધા ભક્તો ભગવાનનું હરે કૃષ્ણ મહામંત્રની ધૂન કરતા હોય છે. અહીંયા માધવ પ્રભુ છે, ગિરિરાજ મહારાજ છે, એ ઘરમાં જઈને કરતા હોય છે. અહીંયા ઘણા બધા પ્રોગ્રામો થતા હોય છે, બધે પ્રચાર થતો હોય છે. હરિનું નામ કોઈ સાંભળી પણ લે ને, કોઈને બોલવાની ઈચ્છા ના હોય, તમે કોઈની જોડે હરે કૃષ્ણ મહામંત્ર બોલો, એનું કલ્યાણ થઈ જતું હોય છે. તો અહીંયા એવું કીધું છે કે હરિનું નામ જે લે છે એ સુમેધસા, બહુ સ્માર્ટ હોય છે એ માણસ. કૃષ્ણ ભક્ત બડો ચતુર,
એવું કીધું છે. તો અહીંયા જે ચૈતન્ય મહાપ્રભુ આપણે દેખ્યા જે 500 વર્ષ પહેલા આવી ગયા, એમની એ આ ભગવાન આવે તો એમનું આખું જેમ કે રાજા આવતો હોય, હવે અહીંયાથી બાઇડન જો ઇન્ડિયામાં આવે તો શું થાય, એને એ આવે પહેલા શું થાય કે એના બધા ઇન્ટેલિજન્સ ને બધા લોકો હોય એની વ્યવસ્થા કરવા માટે પહેલેથી જ આવી જાય. જો આપણે ઇન્ડિયા આવવાનું હોય કે તો એ બધા પહેલા વ્યવસ્થા કરવા માટે આવી જાય અને એની જોડે કેટલો કાફલા સાથે આવે. તો એવી રીતે ભગવાન આવે આ જગતમાં તો એમની જોડે એમના બધા પાર્ષદો પણ આવતા હોય છે. આ નિત્યાનંદ પ્રભુ છે જે બલરામજીના અવતાર છે. અદ્વૈતાચાર્ય છે, અદ્વૈતાચાર્ય સદાશિવ અને વિષ્ણુ ભગવાનના અવતાર છે. અહીંયા શ્રીવાસ છે એ રાધા રાણીના અવતાર છે. અને અદ્વૈતાચાર્ય શ્રીવાસ છે અને ગદાધર પંડિત સોરી. સો એ બધા એમની જોડે આવે છે. તો આ જે મંત્ર છે આપણે ભગવાનનું માળા કરીએ એ પહેલા આ મંત્ર બોલીએ તો આપણને એમની કૃપા મળતી હોય છે. આપણે જે માળા બોલતા ભગવાનનું નામ લેતા કોઈ અપરાધ થતો હોય તો પણ એ માફ થઈ જતો હોય છે. અને હરે કૃષ્ણ મહામંત્રનું મોટું શું છે, આપણે આ મંત્ર બોલીએ, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. કોઈને આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. અને અહીંયા કીધું છે કે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી, હું જ ગાનો કહે છે 10મા અધ્યાયમાં કે 25મા શ્લોકમાં કે હું જ જપ યજ્ઞ છું. એટલે ભગવાન જ આપણે જપ કરીએ એ ભગવાન જ છે. તો હરે કૃષ્ણ મહામંત્ર આપણે જયારે લઈએ છીએ તો ઘણા લોકોને બહેનોને એવી તકલીફ હોય કે હું તો પિરિયડમાં હોઉં કે કશું હોઉં તો લેવાય કે ના લેવાય, આવું થયું હોય તો લેવાય કે ના લેવાય. એટલા માટે તો કલિયુગમાં આ મહામંત્ર કીધો, કેમ કે આ મહામંત્ર તમે ગમે ત્યાં લઈ શકો છો, ગમે તે અવસ્થામાં લઈ શકો છો, માળા ઉપર કરી શકો છો. હા, પણ બાથરૂમમાં જઈએ ત્યારે માળા અંદર ના લઈ જાય. એ સિવાય તમે કોઈ પણ સિચ્યુએશનમાં યુ કેન ડુ ધીસ. એટલા માટે એને મહામંત્ર કીધો છે. એનાથી કોઈ અપરાધ નથી થતા કે તો પછી આ મંત્ર કેવી રીતે લેવાય? તો માળા ઉપર લેવાય. પ્રભુપાદ માળા દેખાડે છે. તુલસી માળા હોવી જોઈએ. ઇસ્કોનના ટેમ્પલમાં મળશે, લિંક પણ મૂકી હોય છે, એની અંદર પણ આવતી હોય છે ફ્રી માળા. તો મારી જોડે માળા છે. આ બીડ બેગ કહેવાય. અને આ માળાના મણકા છે. યુઝ્યુઅલી 16 માળા મિનિમમ કરવાની હોય છે. આપણે ગુરુ બનાવ્યા હોય તો 16 માળાનો નિયમ લીધો હોય તો એ માળા કરવાની હોય છે. એ પ્રમાણે હું મણકા ફેરવું કે મેં આટલી માળા કરી. ઓકે, હવે આ જે માળા છે તો આ જે મણકો છે જે ઉપરનો એ કૃષ્ણ કહેવાય છે. એમને ઓળંગીને નથી ક્યારેય જવાનું હોતું. સો તમે અહીંયા પહોંચો ગોળ કરતા કરતા આમ કરીને, તો પછી અહીંયા પહોંચો તો પછી પાછા જતું રહેવાનું હોય છે. આમ ફેરવી દેવાનું મણકો ઉપર પકડી. માતાજી, sorry, you can stop share and yeah, no, larger screen. તો તમને હું દેખાઉં છું બધાને? યસ Yeah, દેખાવ છો પણ આમ સ્મોલ સ્ક્રીન, so you can stop share તો આખું સ્ક્રીનમાં દેખાશે. ઓકે ઓકે ઓકે, let me stop share. આપણે કઈ સ્ક્રીન ઉપર 35 ઉપર છીએ? Yeah, now it's fine. Okay, so now it's good? Yeah. Okay, so આ જે માળા છે આ કૃષ્ણ મણકો છે, બરોબર? એ માળામાં 108 મણકા હોય છે અને આ તુલસી માળાનું નામ લેવાતું હોય છે. કૃષ્ણ ભગવાનનું કે વિષ્ણુ ભગવાનનું નામ તુલસી માળા ઉપર લેવાય. તો આ કેમ કે એમના સંપર્કમાં રહેવાથી આપણે એમનો સાથ પણ મળે છે તુલસીજી માતાનો. તો એવી રીતે આ જે માળા છે એને આપણે કરતા કરતા કરતા, અને આ બીજી આંગળીથી પકડવાની હોય છે અને અંગૂઠાનો સપોર્ટ લેવાનો હોય છે. તો પહેલી આંગળી નથી ટચ કરવાની. તો એવી રીતે એક એક હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એવી રીતે આમ ગોળ ફરતા ફરતા જવાનું. અને જ્યારે આપણે અહીંયા સુધી પહોંચી જઈએ, આ બાજુ અહીંયા પહોંચી ગયા, હવે આ મણકો આવ્યો તો પછી અને ક્રોસ નથી કરવાનું, એટલે બીજી બાજુ નથી જતું રહેવાનું. અને પછી પાછા આમ ફેરવી દેવાની માળાને અને પછી પાછા આની ઉપર જતું રહેવાનું. બરોબર? પાછા જતું રહેવાનું અને ત્યાંથી પાછા કરતા કરતા આ બાજુ આવવાનું. પછી જ્યારે આપણે આ બાજુ આવ્યા, પાછા અહીંયા આવી ગયા તો પછી પાછું
અહીંયા આમણ કે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય મંત્ર બોલવાનું આમણ કે, અને પછી પાછા આપણે જ્યાંથી શરૂ કરી ત્યાં પાછા જતું રહેવાનું. તો એવી રીતે આપણે માળા કરતા હોઈએ છીએ. અને દર વખત જય શ્રી કૃષ્ણ ચૈતન્ય શરૂઆતમાં બોલતા હોઈએ છીએ આપણે, જેથી આપણા જે અપરાધ થતા હોય એને ભગવાન નલિફાય કરે છે. સો લેટ્સ સ્ટાર્ટ શેરિંગ. ઓકે, તો અને અમે લોકો તુલસી માળા પણ પહેરતા હોઈએ છીએ. ભગવાનને દરેક વસ્તુ તુલસી માળા આપણે જે ખાવાનું ધરાઈએ એમાં પણ તુલસી દલ મૂકતા હોઈએ તો ભગવાનને દરેક ગમતું હોય છે. જેમ ડોગ હોય એને લીસ બાંધેલી હોય, એના ગળામાં બેલ્ટ હોય, તો એ રિપ્રેઝન્ટ કરે છે કે આ વૈષ્ણવ એટલે મીન્સ એનો કોઈ ઓનર છે. એવી રીતે આપણે તુલસી માળા ગળામાં પહેરતા હોઈએ છીએ તો આપણે એવું દેખાડીએ છીએ કે લાઈક આપણા ઓનર છે, કોઈ કાનો આપણો ઓનર છે. વૈષ્ણવોના ગળામાં તુલસી માળા હોય છે. જ્યારે શરીર છોડીને આપણે જાય આત્મા, તો તુલસી માળાને ટચ કરીને જાય તો ભગવાનના ધામમાં જાય છે. અને આ બધા ચિહ્નો છે જેથી આપણી જોડે વિષ્ણુદૂત આવે આપણે લેવા માટે શરીર છોડતી વખતે, એ તર યમદૂત આવે નર્કમાં લઈ જાય. એનીવે, લેટ્સ ગો. સો આપણે એકલા પણ માળા કરી શકીએ, કોઈની જોડે પરિવાર સાથે પણ કરી શકીએ, એવી રીતે માળા કરી શકીએ. તો 3.13 કોઈના આપણે લેટ થઈ જઈએ છીએ દરરોજ. સોરી અબાઉટ ધેટ. યસ એકતા માતાજી, ગો હેડ. યજ્ઞશિષ્ટાસીન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષે ભુજ્યન્તે તે તતં પાપા યે પ્રચન્યાત્મકારણાત. રાધે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનુવાદ માતાજી, અનુવાદ વાંચો. ભગવાનના ભક્તો સર્વે પ્રકારના પાપ ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. હરે કૃષ્ણ. તો અહીંયા શું કીધું છે કે ભગવાનના જે ભક્તો હોય છે, કે જેમ કે આ સંન્યાસી છે, એવા જે ભક્તો હોય છે એકલું ભગવાનને અર્પિત કરેલું અન્ન ખાય છે અને એ સિવાય બીજું કશું ખાતા જ નથી. તો આ જે પ્રસાદ ભગવાનને અર્પિત કરેલો ભોજન હોય એનો જો અહીંયા ભોજન દેખાય છે, ભગવાનને ભોગ લગાયો અને પછી એમાં તુલસી માતા રાખવાના હોય દરેક વસ્તુમાં અને એમનું પાન, અને પછી ભગવાનને ધરાઈ અને પોતે એને લે છે. અને જે લોકો આવું નથી કરતા એ શું થાય છે? એ લોકો પાપ જ ખાય છે. કઈ રીતે? તો કોઈને એવું લાગે કે હું પાપ કરતો નથી, પણ બધે પાપ થતા હોય છે. આપણે જ્યારે કંઈ પણ વસ્તુ કરીએ તો ઘણા બધા જીવજંતુને બધું મળી જતું હોય છે. ગિરીશ પ્રભુ, પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. સો ઘણું બધું આપણને થતું હોય છે પાપ. માતાજી, ગિરીશ પ્રભુને મ્યુટ કરો ને પ્લીઝ. ઓકે, સો સોરી બટ હરે કૃષ્ણ. તો જ્યારે ભગવાનને ધરાવીને કંઈક ખાઈએ તો આપણાથી પાપ થાય, પાપ જ ખાય છે. ભગવાને એવું કીધું. કેમ કીધું? કેમ કે આપણે ધરાવીના ખાઈએ ત્યારે શું થાય કે આપણે એ જે વસ્તુ છે એ આપણામાં એવા આપણા ભાવ ઉભા કરે, અને જો આપણે ધરાઈને ખાઈએ તો શું થાય? તો ભગવાન એમાંથી બધું પાપ લઈ લે છે. એ જે બધું જે આપણા જે અપરાધો હોય, જે પણ કંઈ પાપ થતું હોય આપણાથી, એ બધું ભગવાન ખાય છે. તો અને ભગવાનને ધરાઈએ તો એ વસ્તુ આધ્યાત્મિક થઈ જતી હોય છે. તો આધ્યાત્મિક થઈ જાય તો પછી આપણી ચેતના પણ શુદ્ધ થઈ જાય, આપણું હૃદય પણ શુદ્ધ થઈ જાય. તો આપણે પછી ભક્તિ ભાવ વાળા કામો કરીએ, આપણે ભક્તિ કરીએ. પણ let me see if I can mute him. ગિરીશ પ્રભુને. ઓકે, હવે શાંત થઈ ગયો. તો આજે આપણે ભગવાનને ધરાઈને ખાઈએ તો આપણી ચેતના શુદ્ધ થઈ જાય અને પછી આપણે પાપ પ્રવૃત્તિમાંથી આઉટ થઈએ, આપણે ભક્તિ કરીએ. બરોબર? તો પછી પ્રભુપાદ અહીંયા કહે છે કે આપણે જ્યારે ભગવાનને ધરાયેલો પ્રસાદ ખાઈએ છીએ તો આપણને આપણી જે માઇન્ડની જે વેઇન્સ હોય, બધી કોશિકાઓ હોય,
એ ડેવલપ થવાનું શરૂ થાય છે. અને એનાથી આપણે જે ભગવાનનું આ જે જ્ઞાન છે, ભગવદ્ ગીતા અને બધું શાસ્ત્રનું જ્ઞાન, એ આપણામાં તરત, કેમ કે એ બહુ ડિટેલ હોય છે, અને જે ડિટેલ હોય એ આપણામાં સમજી શકવાની લાયકાત હોતી નથી. જ્યારે આપણે ભગવાનનું ધરાયેલું ભોજન ખાઈએ તો એ બધી ડેવલપ થાય અને એ વધારે આ બધા જ્ઞાનને સમજી શકે. સો આજે સમજી શકે અને એ સરળતાથી સમજી શકે. અને જે લોકો આ ખાતા નથી તો પછી એ લોકો શું કરે? એ લોકો તો પછી એ લોકોનામાં આ બધી ચેન્જીસ આવે જ નહીં, અને પછી એ લોકો પાપ કર્યા જ કરે. તો પછી ભગવાન, એટલે આપણે બધું જે નેગેટિવ વસ્તુ છે કે જે ભગવાનને ધરાયા વિનાનું આપણે ખાઈએ કે એવું કંઈ કરીએ, એ બધું આપવાનું બંધ કરીએ અને ભગવાનને ધરાયેલું ખાઈએ તો આપણામાં બધું પોઝિટિવ થતું જાય. આપણી માનસિક જે વિચારસરણી છે બધું, તો દુનિયામાં આવી રીતે વિશ્વ શાંતિ પ્રભુપાદ કહે છે આવી શકે છે. કેમ કે અને આપણને એવું લાગે કે ભગવાનનો પ્રસાદ છે એ બહુ જ કેવું આવું થાય, પણ એવું થતું હોય છે. ઘણા બધા અનુભવો છે, જેમ કે ચાઇનામાં કે અમુક જગ્યાએ એવું હોય કે ભગવાનનું આવું જ્ઞાન અપાય નહીં ભગવદ્ ગીતાનું, તો એવી જગ્યાએ એ લોકો ખાલી કૃષ્ણ ધૂન કરે છે કે હરે કૃષ્ણ મહામંત્રની ધૂન કરે, અને એકલો પ્રસાદ જ વહેંચી જાય ભગવાનને ધરાયેલો. અને એ બહુ સરસ વર્ક થાય છે. એનાથી મારી લાઈફમાં પણ મેં જોયું છે કે બધાના માઇન્ડમાં બહુ ચેન્જીસ આવે છે, ભક્તિ તરફ વળે છે, ભગવાન તરફ વળે છે. અને એવું નથી કરતા તો પછી આપણામાં કોઈ ચેન્જીસ આવતા નથી, અને ભગવાનનું આ જ્ઞાન પણ સમજમાં આવતું નથી. અને પછી એવી રીતે તો એમને પણ આપણે ન્યુસન્સ ઉત્પન્ન થતું હોય છે. આ બધા ગમે તેવું ખાતા હોય છે તો ભગવાનને ઓનિયન ગાર્લિક વિનાનું અર્પણ કરાતું નથી, ઓનિયન ગાર્લિક વાળું અર્પણ કરાતું નથી, માંસ, મચ્છી, ઈંડા એવું કશું નથી અર્પણ કરાતું. તો ભગવાનને ધરાઈને જ ખાવું જોઈએ એવી રેકમેન્ડેશન છે અહીંયા. ભગવાનને ધરાયા વિના કંઈ પણ વસ્તુનો યુઝ કરીએ છીએ, ઇવન ઘરમાં કંઈ વસ્તુ લાવીએ તો સીધું ભગવાનને ઓફર કરવાનું, અને પછી કરવાનું કે કંઈ પણ નાના છોકરાને પણ પહેલેથી એવી રીતે ટ્રેનિંગ આપવાની કે કંઈ પણ લાયા તો ભગવાનને પહેલા, પછી આપણે. ઓકે, તો આજથી બધા શરૂ થઈ જાઓ. કાલે હું પૂછીશ કે કોણે શું શું ધરાયું. યુઝ્યુઅલી આગળ કહેશે ભગવાન કે શું શું પાણી જેવું પણ તમે ધરાઈ શકો, કે ધરાઈને યુઝ કરો, કશું જ ના હોય તો અંદર તુલસીમાં મૂકીને ઓફર કરવાનું. ભગવાન તુલસીમાં વિના કશું સ્વીકારતા નથી. ઓકે, 3.13 આ ઇંગ્લિશમાં છે આનો અનુવાદ. લેટ મી સી ઇફ આઈ કેન. ઓકે, કોઈને ભગવદ ગીતા હોય તો એની અંદરથી વાંચી શકે છે, નહીતર હું વાંચી લઉં. હરે કૃષ્ણ. વિનીતા માતાજી. ઓકે, વિનીતા માતાજી, ગો અહેડ. માતાજી, મારી પાસે ગીતા નથી, મને એમ કે ઇંગ્લિશ માંથી વાંચવાનું હશે. ઓકે, તો હું ગીતા છે, વાંચી લો માતાજી. યજ્ઞ શિષ્ટાનિ સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષૈઃ ભુજન્તે તે ત્વગમ પાપા હે પચન્ત્યાત્મ કારણાત. આ થઈ ગયું લાગે છે. ઓ, તો આનું જ હશે. હોલ્ડ ઓન. યા, જ્ઞાતિત્રાસીના સંતો, એનું જ છે, ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન છે. લેટ્સ ગો ટુ 14. વિનીતા માતાજી, ગો વાંચો 14. કોમલ માતાજી. ઓકે, કોમલ માતાજી. માતાજી, you need to unmute her. હરે કૃષ્ણ. કોમલ માતાજી. ઓકે, તો હું વાંચી લઉં. બીજા 3 જણાએ માતાજી. અન્નાદ ભવંતિ ભૂતાની પ્રજ્ઞાનાંદ સંભવમ યજમાનસ્ય ભવંતિ પ્રજન્નો યજ્ઞ કર્મ સમુદ્ર ભવ. બધા દેહધારી પ્રાણીને અન્ન ખાઈને પોષણ પામે છે, અને વરસાદથી ઉત્પન્ન થયેલ વરસાદ થાય છે એ યજ્ઞ કર્મની ઉત્પન્ન થાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો એમ કે છે કે બધા માણસો છે જે દેહધારી છે, એટલે દેહધારીમાં બધા જ આવી ગયા, બરોબર? બધા શરીરો આવી ગયા, વનસ્પતિ બધું જ આવ્યું. તો એ કેવી રીતે પોષણ પામે છે? અન્ન ખાઈને. અન્ન કેવી રીતે આવે છે? વરસાદથી આવે છે. વરસાદ કેવી રીતે આવે છે? યજ્ઞ કરવાથી આવે છે. યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. તો આ જે ચક્ર છે એ આપણે સમજીશું હવે બીજા શ્લોકમાં. ચલો, કોણ વાંચશે? 15. જય શ્રી માતાજી.
કર્મ બ્રહ્મ મોદ ભવમ વિદધિ બ્રહ્માક્ષર સમુદ્ર ભવમ તસ્માત સર્વગતમ બ્રહ્મ નિત્યમ યજ્ઞે પ્રતિષ્ઠિતમ. અનુવાદ: નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. તો અહીંયા આગળના શ્લોકમાં જે યજ્ઞનું ચક્ર છે ને, હમણાં એની સ્લાઇડ આવશે, પણ અહીંયા એવું કહે છે કે આ જે નિયંત્રિત કર્મો છે એનો વેદોમાં ઉલ્લેખ થયો છે અને વેદો ભગવાનમાંથી પ્રગટ થયા છે. તો ભગવાનના શ્વાસોચ્છ્વાસમાંથી વેદો પ્રગટ થયા છે. તો અહીંયા એવું દેખાય કે ઓકે, તો ભગવાને વેદો શ્વાસોચ્છ્વાસમાંથી પ્રગટ કર્યા એટલે વેદો કહ્યા, બોલ્યા. ભગવાન તો પોતાની કોઈ પણ ઇન્દ્રિયથી કંઈ પણ કામ કરી શકે છે. પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે, જેમ કે નેત્રો દ્વારા એમણે ભૌતિક પ્રકૃતિ ઉપર આમ દ્રષ્ટિપાત કર્યો અને બધા જીવોને ગર્ભસ્થ કરી દીધા. તો એવી રીતે જુદું જુદું ભગવાન કોઈ પણ ઇન્દ્રિયથી કોઈ પણ કામ કરવા માટે શક્તિ સંમત છે. અને એટલે વેદોનું જો આપણે કંઈ પણ ફોલો કરીએ તો એ વેદોના સિદ્ધાંતો શું છે કે કૃષ્ણ ભક્તિ તમને એનો મેઇન સાર જ છે. ભગવદ્ ગીતા એ વેદોનો સાર છે અને ભગવાનના શરણમાં જવાનું કહે છે કે ભગવાનના શરણમાં જાઓ, ભગવાનને દરેક વસ્તુમાં એડ કરો. કશું પણ કરો તો ભગવાનને લાવો, અંદર સેન્ટર બનાવો. તમારું કશું છોડવાનું નથી, એમાં એડ કરવાના છે. તેવી રીતે યજ્ઞો કરે એટલે એ વૈદિક યજ્ઞો કર્યા બરાબર થઈ જાય છે. અને યસ, આ કોણ વાંચશે? તો ક્યાંના હિરલ માતાજી તમે વાંચો. એવં પ્રતીત્વ ચક્ર નાદુ વર્તય યહ અદાયુરિન્દ્રિયારામો મોગ પાર્થ સજીવિત. અનુવાદ: હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો, તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. હરે કૃષ્ણ. ઓકે, એટલે જે યજ્ઞ ચક્ર છે એ શું કરવું જોઈએ, તો હવે આપણે દેખીશું. એનું જે પાલન નથી કરતો એ લોકો ખાલી આમ એમનું જીવનનો કોઈ અર્થ રહેતો નથી, નિરર્થક જીવન વ્યતીત કરે છે, કામ વિનાનું. તો અહીંયા આ યજ્ઞ ચક્ર છે. તો એની અંદર શું કીધું? ભગવાન દ્વારા ભગવાને વેદો ભગવાનના શ્વાસોચ્છ્વાસમાંથી નીકળ્યા, બ્રહ્માજીને આપ્યા, બરોબર. અને આ જે વેદો છે હવે એના સિદ્ધાંતોનું પાલન કરીને એમણે બધું ઉગાડવાનું શરૂ કર્યું. ઉગાડ્યું પછી બધું યજ્ઞમાં હોમવા માંડ્યા અને એનાથી હોમ્યો તો પછી બધા દેવો ખુશ થયા અને વરસાદ વરસાવ્યો તો અનાજ ઉગ્યું. અનાજ આપણે મળે છે તો ભગવાનને ઓફર કરીએ, આપણે બધું વસ્તુ વાનગીઓ બનાવી અને પછી એ ગ્રહણ કરીએ તો આ યજ્ઞ ચક્રનું આપણે પાલન કર્યું કહેવાય. તો આગળના શ્લોકમાં શું કીધું કે યજ્ઞ ચક્રનું જે પાલન કરે નથી કરતો એ પાપમય જીવન વ્યતીત કરે છે અને એનું જીવન નકામું કહેવાય છે. એ ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવન વ્યતીત કરે છે. એટલે એને પોતાની ઈચ્છા માટે જ જીવન વ્યતીત કરે છે, કે એની સંતુષ્ટિ માટે, પોતાની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવા માટે. તો એ નકામું જીવન છે. એમ અહીંયા પ્રભુપાદ દેખાડ્યા છે. તો પ્રભુપાદ શું કરે છે? આનું ઇંગ્લિશ લેટ મી સી, આનું નથી. માતાજી તમારી જોડે અવેલેબલ છે ભગવદ ગીતા? મારી પાસે ખાલી શ્લોકા છે માતાજી, અનુવાદ નથી ગુજરાતીમાં. ઓકે, તો હું વાંચી કાઢું. મેં ખોલ્યો છે ભગવદ ગીતામાં. તસ્માદ અસક્ત સક્તમ કાર્યમ કર્મ સમાચર અસક્તો યવરમ કર્મ પરમ આપનોતિ પુરુષ. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વિના મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ, કારણ કે અનાસક્ત રહી કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. અટેચ થયા વિના જો કર્મ કરીએ તો ભગવાનની પ્રાપ્તિ થાય. તો અહીંયા એટલે ભગવાનને કંઈ પણ વસ્તુ અર્પણ કરવાની કીધી ને, એને યજ્ઞ કહેવાય. તો પછી એને અટેચમેન્ટ રાખ્યા વિના કરીએ. જેમ કે પ્રભુપાદ છે, અહીંયા પ્રભુપાદ છે, એમના શિષ્યો છે બધા, અને પ્રભુપાદે અટેચમેન્ટ રાખ્યા વિના અને બધાને પ્રચાર કરેલો. તો એનું ઇફેક્ટ આપણે દેખાય છે અત્યારે.
બધા કૃષ્ણ ભક્તિમાં લાગી ગયા. 3.20 કર્મણ્યેવ હિ સંસિદ્ધિમ આસ્થિતાર્જનકાદય લોક સંગ્રહમ એવાપી સંપશ્યન કર્તુમ અર્હસી. અનુવાદ: જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. એટલે ભગવાન કહે છે કે તારે બધું છોડી દેવાની જરૂર નથી. જનક જેવા રાજાએ જે ગૃહસ્થ હતા એમને પણ સિદ્ધિ પ્રાપ્ત કરી. કઈ સિદ્ધિ? એ મહાજન કહેવાય છે. જનક જેવા આપણે 12 મહાજન છે ને, એમાંને એક મહાજન છે જનક રાજા. આ જનક રાજા કોણ હતા? સીતા માતાના પિતા. તો એમને પણ સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી, એ પણ ભગવાનના ધામમાં ગયેલા. તો તારે પણ બધાને શિક્ષિત કરવા માટે તારે આઈડલ બનવું જોઈએ, તારે આદર્શ બનવું જોઈએ. કેવી રીતે? યુદ્ધ કરીને, કર્તવ્ય કર્મનું, એની જે ક્ષત્રિય તરીકેનું એનું ફરજ હતી ને યુદ્ધ કરવાનું, તેવી રીતે. એટલે આપણે ગૃહસ્થ જીવનમાં રહી અને ભક્તિભાવ કરીએ અને આપણે પણ બીજા માટે આદર્શ બનીએ, બીજા આપણી જોડેથી ભક્તિભાવ શીખે, એ બહુ મહત્વનું છે ને. તેવી રીતે રોલ મોડલ સાબિત થયેલા. તો અહીંયા જે આ શ્લોક કોણ વાંચે છે? ઓકે, કોમલ માતાજી, ગો હેડ કોમલ માતાજી. અનમ્યુટ કરો માતાજી. યદ ધારયન્તિ શ્રેષ્ઠં દેવતરોજનમ સસત્ય પ્રમાણમ કુરુતે લોકસ્તનુ વર્તતે. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુકરણ બીજા લોકો કરે છે અને જેને પ્રમાણ બનાવે છે તે અનુસાર લોકો વર્તે છે. ઓકે, તો અર્જુનજીને કીધું કે તું આ કૃષ્ણ ભક્તિનું, એટલે ભગવાનનું સાંભળે ને એનું અનુસરણ કરે તો શું થાય કે બીજા લોકો એને એ પણ અનુકરણ કરે ને, એના માર્ગ ઉપર જાય. તો અહીંયા શું કીધું કે જે માણસો, જે મહાપુરુષો હોય છે, એ જે પણ આચરણ કરે, એ જે પણ કંઈક કરે, જેમ કે અહીંયા આ જે ડક છે એ જાય છે, એની પાછળ એના ડકલિંગ્સ છે, બધા એના ડકલિંગ્સ, તો એ બધા એને ફોલો કરે છે. તેવી રીતે મહાપુરુષો જે હોય છે, જે પણ કંઈ કરતા હોય છે, આપણે પણ એડવર્ટાઇઝોમાં એ બધે જોતા હોય છે, બધા સેલિબ્રિટી હોય છે. કેમ હોય છે? કેમ કે બીજા બધા એને એ વસ્તુ યુઝ કરે, એમ જોવે કે આ માણસ યુઝ કરી રહ્યો તો મારે કરવું છે. તેવી રીતે અહીંયા જે મહાપુરુષ હોય, જનક જેવા રાજા હોય, ભીષ્મદેવ હોય, એ બધા મહાજનો છે, પ્રહલાદ મહારાજ, એ બધાને સારું અનુકરણ કરતા જોઈએ તો આપણે એમને ફોલો કરીએ. એની માટે અર્જુનજીને એમ કહે છે કે તું પણ એ કામ કર અને આદર્શ બન. તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે બીજાને શીખવતા પહેલા શિક્ષકે એ વસ્તુ કરી દેવી જોઈએ, આચરણ સારું કરવું જોઈએ અને એની પર પોતાની શુદ્ધ થવું જોઈએ, અને પછી શુદ્ધ આચરણ કરીએ અને તો પછી બીજાને શિખામણ અપાય. તો પહેલા આપણે કૃષ્ણ ભક્તિમાં પૂરેપૂરા લાગી જવું જોઈએ, એ શાસ્ત્રમાં કહે છે એને ફોલો કરવું જોઈએ અને પછી બીજાને કહેવું જોઈએ. તો અને આપણે આ જો આધ્યાત્મિક સાક્ષાત્કાર કરવો હોય, આપણે આત્મ સાક્ષાત્કાર, તો આ જ એક રસ્તો છે કે આપણે મહાપુરુષોના પદ ચિહ્ન પર અનુસરણ કરવાનું, એમનું અનુકરણ નહીં કરવાનું, એમનું અનુસરણ, એમને જે કીધું છે કરવાનું. બરોબર? ઓકે, અહીંયા આ શ્લોક કોણ વાંચે છે? યસ, વિનીતા પટેલ માતાજી. ન મે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિષુ લોકેષુ કિંચન નાનવાપ્તામાવાપ્તવ્યમ વર્ત એવ ચ કર્મણિ. હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્તવ્ય કરવામાં કાર્યરત રહું છું. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. તો એમ કહે છે કે મારે કંઈ કરવા જેવું હોતું નથી, પણ જ્યારે કાનો અહીંયા આવ્યો વર્લ્ડમાં, આ ભૌતિક જગતમાં, તો એણે એના પિતા માટે પણ ચંપલ માથે મૂકીને લઈ જતો હતો એમની માટે. એ રામ ભગવાન હતા, તો એ પણ કેટલા સારા પુત્ર તરીકે સાબિત થયા. એટલે એમને કંઈ કરવાનું હોતું નથી, પણ તો પણ એ કરતા હોય છે. કેમ કરતા હોય છે? કેમ કે બધા એમનું અનુકરણ કરતા હોય છે. એટલા માટે
કરવાનું ના હોય તો પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ, જે કીધું છે કરવું જોઈએ. તો નહીં તો તું નહીં કરું તો પછી બધા તારું અનુકરણ કરીને ખોટા રસ્તે જશે. સો ભગવાન અહીંયા એ કરે છે કે તારે આઈડલ બની અને એ પ્રમાણે કરવું જોઈએ. ભગવાનને કશાની જરૂર નથી હોતી, વસ્તુનો ક્યારેય અભાવ હોતો નથી. એમની જોડે તો કેટલા સહસ્ત્ર લક્ષ્મીજી એમની માટે ઉપલબ્ધ હોય છે, તો પણ એ બધું કરતા હોય છે. એટલે બધાએ પોતપોતાના જે ગૃહસ્થ લાઈફ હોય એમાં એન્ગેજ રહેવું જોઈએ, પણ કાનાને વચ્ચે એડ કરવાનો. કંઈ પણ વસ્તુ કરો તો કાનાને એડ કરો, કે પહેલા કાનાને અર્પણ કરો અને પછી પોતે યુઝ કરો દરેક વસ્તુમાં. તો 3.26 ઇંગ્લિશમાં ગુજરાતીમાં હું જ વાંચી લઉં છું. ન બુદ્ધિ ભેદમ જનિયેદ અજ્ઞાનામ કર્મ સંગીનામ જ્યોત્સયેત સર્વ કર્માણી વિદ્વાન યુક્ત સમાચરણ. વિદ્વાન મનુષ્ય સકામ કર્મમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં, તેમજ તેને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ, કે જેથી તેનો ધીરે ધીરે કૃષ્ણ ભાવનામૃતમાં વિકાસ થાય. જે હોશિયાર માણસ હોય એને કોઈની ઈચ્છા ના હોય તો એને આ બધું કર્મ છોડવાનું કે ભક્તિમાં બધા કામમાં દરેક વસ્તુને દરેક કાર્યને અને દરેક કર્મને કાનાની ભક્તિમાં લગાડવાનું એ બધું શીખવાડવું જોઈએ નહીં. એને જે છે એ રહેવા દેવો જોઈએ. પણ શું કરવું જોઈએ? એને ધીરે ધીરે પ્રોત્સાહન આપવાનું. જેમ કે એને કોઈ તમે તમારા કલીગ હોય, જોબ કરતા હોય તો કલીગ હોય, એને તમે ઘરેથી કોઈ ફ્રૂટ્સ કે તમે જે ભગવાનને ધરાયેલો પ્રસાદ હોય તમે જે ભગવાનને ધરાવો એ બધું પાછું શાક હોય તો શાકમાં એડ કરી દો, ભાત હોય તો ભાતમાં એડ કરી દો, રોટલીઓ જોડે મૂકી દો. એટલે બધું જે ખાવાનું તમારું ખોરાક છે એ બધું જ પ્યોરિફાઈ થઈ જશે. એમ કે ભગવાનની કૃપા દ્રષ્ટિ એની અંદર જાય છે. ભગવાન પાપ બધા લઈ લે છે. તે બધું તમારા ખાવામાં બધી વસ્તુ જોડે એડ કરી અને પછી એ બધું પ્રસાદ થઈ જાય અને એ ગ્રહણ કરવાનું. ઇવન ખાવાનું લેફ્ટ રહે વચ્ચે તો તમે જે કૂતરા બિલાડાને આપો કે ગાય કૂતરાને આપો કે તમે કોઈ માણસને આપો તો એ પણ શુદ્ધ થઈ જાય છે. એટલે એ બધું કામમાં જ આવતું હોય છે. એટલે બધા ખાવામાં પણ એ જે ભગવાનને ધરાયેલો પ્રસાદ છે એડ કરી દેવાનું. તો એવી રીતે એ જે માણસ છે એનો ધીરે ધીરે કૃષ્ણ ભક્તિમાં વિકાસ થાય છે. એને સીધે સીધું આવું કહેવા જાવ, જ્ઞાન આપવા જાવ તો એના મગજમાં ઉતરશે નહીં, પણ એને ધીરે ધીરે આવી રીતે કલ્ટિવેટ કરાય કે એને પ્રસાદ આપવાનો. પ્રસાદ એ બહુ મોટું પાવરફુલ વેપન છે. બહુ સિમ્પલ લાગે છે પણ બહુ પાવરફુલ વેપન છે. ઇવન ઘરમાં પણ છોકરાઓને ભગવાનને ધરાવ્યા વિના કશું જ નહીં ખાવાનું, કંઈ પણ લાવો ધરાવવાનું જ. તો આપણે કાલથી ધરાવવાનું, આજથી ધરાવવાનું. તમારે તો રાત પડી ગઈ છે પણ કાલથી ધરાવવાનું સવારથી ચાલુ કરી દેજો. અને શું ધરાવ્યું એ મને કહેજો. ઓનિયન ગાર્લિક ના હોવો જોઈએ અને માંસ મચ્છી ને બધું કશું ના હોવું જોઈએ, ઈંડા ના હોવો જોઈએ. શુદ્ધ શાકાહારી ભોજન. Okay, let's go to another one. 27. પ્રકૃતિ ક્રિયમાણાની ગુણે કર્માણી સર્વસ અહંકાર વિમૂઢાત્મા કરતા હમ ઇતિ મન્યતે. જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કરતા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. એટલે જીવ શું હોય છે? આ જીવ છે. એને એવું લાગે છે કે બધું એ કરે છે, પણ એ એના દ્વારા થતું નથી. એ કોના દ્વારા થાય છે? મોડ ઓફ મટીરિયલ નેચર, એટલે ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા થાય છે. કયા ગુણો? સત્વ, રજસ ને તમસ. એની આ જે દોરી છે આપણને દેખાતી નથી. ગુણનો મિનિંગ સંસ્કૃતમાં ગુણ શબ્દ કહેવાય. એનો મિનિંગ થાય છે રોપ, મીન્સ દોરડું. આ જે દોરડું હોય છે, આ સાંકળ હોય છે, એને દેખાતી નથી. એક સોનાની સાંકળ હોય છે, એક મોડ ઓફ સોનાની હોય છે, પછી એક લોઢાની હોય છે અને એક પિત્તળની ચાંદીની સાંકળ હોય છે. એવી રીતે 3 સાંકળ બાંધેલી હોય છે, આપણે દેખાતી હોતી નથી, પણ એ જ આપણને મૂવ કરતી હોય છે બધી વસ્તુ કરવા માટે. એટલે જીવ છે એ ભૌતિક પ્રકૃતિ, એટલે જયારે શરીરમાં આવે છે આ ભૌતિક પ્રકૃતિમાં તો એના ગુણોથી બંધાઈ જાય છે. કેમ કે આ શરીરનો સ્વભાવ જ છે આ ગુણો લઈને આવે. જેમ ધારો કે ઉપરથી પાણીનું ટપકું પડ્યું, વરસાદ પડ્યો તો નીચે મડ હોય, મડ ને એટલે જે કાંપ હોય, ધૂળ, રેતી હોય તો એ સીધું પાણી અંદર પડે તો એ જે રેતી હોય એ એનામાં મિક્સ થઈ જાય. એવી રીતે આપણે જે જીવ છે એ શરીરમાં જે આયા
તો એ શરીરના જે સ્વભાવ છે, જે શરીર જેનાથી બનેલું છે, 3 ગુણોથી બનેલું છે, તો એમાં લપેટાઈ જાય છે. અને પછી એ રીતે આપણને નચાવતા હોય છે ભગવાન. અને આ જે આમને માયાદેવી કહેવાય. માયાદેવીના 3 ગુણો છે અને મટીરિયલ નેચર. તો પ્રકૃતિના 3 ગુણો છે અને એ માયાદેવી કોના નિયંત્રણ હેઠળ કાર્ય કરે છે? કાનાના. આગળ બધું શ્લોકોમાં ભગવાન એક્સપ્લેન કરશે. ઓકે, 3.36 કોણ વાંચશે? યસ બિનિતાજી. બીજા બધા ક્યાં ગયા? બીજા કોઈ પણ હેન્ડ રેસ કરો. ઓકે, અને કોમલ માતાજી અને એકતા માતાજી. કોમલ માતાજી લાસ્ટ વાંચેલું. એકતા માતાજી ગો હેડ. કમલ પ્રભુ પણ દેખાતા નથી. એનીવે, એકતા માતાજી ગો હેડ. તેના પ્રયુક્તો યમ પાપમ ચરિત પુરુષમ અનિચ્છન્ન પીવાશ્રય બલાદિવ નિયોજિત. અનુવાદ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તો પછી આ માણસ પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણે જોડ્યો હોય એમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? ઓકે, તો અર્જુનજીએ શું કીધું કે ઓકે, બધા પાપ કેમ કરે છે? ઈચ્છતા નથી તો પણ પાપ કેમ કરે છે? આગળના શ્લોકમાં કીધું ને કે આ લોકો 3 ગુણોથી બંધાયેલા છે, બરોબર? તો આ લોકો પાપ કેમ કરે છે? કે બધું ખોટું કામ કેમ કરે છે? અને બળજબરીથી કરે છે. એવું લાગે છે કે જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં એની ઈચ્છા નથી, અનિચ્છન પી, તો બલાદિવ બળપૂર્વક એ પાપ કેમ કરવા પ્રેરાય છે? તો આ બધા જે ઈર્ષા છે, પછી ઇગ્નોરન્સ છે, પછી ખોટો દેખાવ છે, ફોલ્સ પ્રેસ્ટીજ કે હું તો બહુ મહાન છું, પછી અટેચમેન્ટ હોય તમારી પુત્રોમાં, મા બાપમાં, ઘરમાં, કશામાં પણ, પછી પ્રાઇડ હોય, તમને કશાનો ગર્વ હોય, કોઈ આમ બહુ સારી પોઝિશન ઉપર હોય તો તમને કશાનો ગર્વ હોય, પછી લાલચ હોય, એ બધામાં તમે બંધાયેલા હોય. તો એ બધા જે પાપ કર્મો છે એમાં કેમ માણસ બંધાયેલો હોય છે? તો ભગવાન શું કહે છે? એનો જવાબ શું આપે છે? લેટ્સ સી. ચલો, કોણ વાંચશે? હાથ ઊંચા. ઓકે, કમલ પ્રભુ તમે વાંચો. ચલો, કમલ પ્રભુ. ના, એ ઓફિસમાં છે કમલ પ્રભુ. Okay, no મેસેજ problem. આવ્યો છે એટલે એ વાત નહીં કરી શકે. Okay, no problem. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ અલકા માતાજી. Go ahead. શ્રી ભગવાનુવાચ કામ એષ ક્રોધ એષ રજો ગુણ સમુદ્ભવઃ મહાશનો મહાપાપ્મા વિદ્યેનઃ મહી વૈરિણામ. અનુવાદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ એ કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનું સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. સો ઓકે, તો ભગવાને શું કીધું કે અર્જુનજીએ પૂછ્યું કે પાપ કઈ રીતે થાય છે? કેમ બળજબરીપૂર્વક કોઈ પાપ કરે છે? એની ઈચ્છા ના હોય તોય. તો ભગવાન અહીંયા શું કહે છે કે જે પાપ છે, જે એનું મેઇન રીઝન શું છે? રજોગુણથી ઉત્પન્ન થયેલું કામ. એ કામના કારણે પાપ કરે છે. અને એ કામ ક્યાંથી ઉત્પન્ન થાય છે? રજોગુણથી. આપણે પેલા 3 મોડ દેખ્યા ને, હા, તો આમાં રજોગુણ છે, તો એનાથી બાંધી દે છે, એનાથી પાપ થાય છે. મોસ્ટલી વર્લ્ડમાં બધા લોકો રજોગુણ આગળ દેખાડશે કે શું છે રજોગુણ. તો એનાથી કામ ઉત્પન્ન થાય છે અને એ પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે. ગઈકાલે પણ આપણે આખું આ સાયન્સ સમજી ગયા કે કેવી રીતે ક્રોધ આવે છે. તો મેઇન રીઝન શું હતું? કે માણસ રજોગુણમાં હોય ત્યારે આ બધું થાય. તો અને જ આ મહાશત્રુ છે. ઈહ વેરિણમ એટલે એ મહાશત્રુ છે, આખા જગતનો મહાશત્રુ છે. ઓકે, ભગવાને કીધું. ચલો, કેમ મહાશત્રુ છે? કેમ કે એને જન્મ લેવો પડતો હોય છે. એ જીવને જન્મ લેવો પડતો હોય છે કામના કારણે. તો લેટ્સ સી. આ શ્લોક કોણ વાંચે છે? 3.38. હા માતાજી. વૈશાલી માતાજી. વૈશાલી માતાજી, ગો હેડ. ધ્રુમેન વિયતે ધ્રુમેના વિયતે વનહીર વર્હિર યથા દર્શો મલેન ચ કલેભ્યો યથોલ બેના વૃત્તો ગર્ભસ.
યથોલ્બેન કૃતો ગર્ભસ્તથા તેને દમાવૃતમ. પરફેક્ટ. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ જીવાત્મા જે કામ છે, જે રજોગુણથી ઉત્પન્ન થાય છે, એની અંદર કેવી રીતે આવૃત રહે છે, તો એનું ઉદાહરણ આપ્યું છે. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, આ અગ્નિ છે તો એને કવર કરે છે ધુમાડો, બરોબર, તો ધુમાડાથી આવૃત હોય છે. તો આ મિરર છે, આ દર્પણ છે, એની ઉપર થોડાક દિવસ સુધી જોઈએ કે આપણે એની પર ધૂળ જામી જતી હોય છે, તો આપણે આપણું અસ્તિત્વ દેખાતું નથી, એની અંદર દેખી નથી શકતા. આ ધુમાડો છે તો એમાં અગ્નિ કેટલો ઓછો દેખાય છે. આ ભ્રૂણ છે, ભ્રૂણ એટલે આ ગર્ભાશયમાં આ જે જીવ છે, આ શરીર છે, એ કેટલું બધું પ્રભુપાદ કહે છે કે એકદમ હેલ્પલેસ હોય છે. હેલ્પલેસ નું ગુજરાતી હાર્ડ છે મારી પાસે. ઓકે, હેલ્પલેસ હોય છે એટલે એને કઈ મદદ નથી મળતી, એકદમ એ અસહાય અવસ્થામાં હોય છે. તો આ ચેતના છે એ આપણી હોય છે, જે આ ચેતનાના 3 સ્તર છે. ચેતનાના 3 સ્તર કેવી રીતે? તો જે બધાનામાં ભગવાનને પ્રેમ કરવાની ચેતના હોય છે, પણ જે કામ હોય છે એ એને ઢાંકી દે છે. એટલે આ જે જીવાત્મા છે એને આ કામ ઢાંકી દે છે. તો જીવાત્મામાં ભગવાનને જે એનો સ્ફુલિંગ છે કે ભગવાનને પ્રેમ કરવો, એ ઢંકાઈ જાય છે કામથી. આ ધુમાડાને કામ તરીકે લો, તો એ ઢાંકી દીધો એને જીવાત્માને, જે એનો જે પ્રેમ છે એને ઢાંકી દીધો. કામે તો એને ઢાંકી દીધો, તો પછી આ અગ્નિ કેટલો ઓછો દેખાય છે. પણ જયારે આપણે એને નિયંત્રિત કરીએ, કઈ રીતે નિયંત્રિત કરાય? તો યાદ હોય તો જયારે આપણે નાના હતા તો મમ્મી લોકો પેલી સગડી હોય કે ચૂલો હોય, દાદી લોકોના ટાઈમમાં, આપણે બહુ નાના હતા ત્યારે તો જોતા હતા કે એ લોકો ત્યાં અગ્નિ હોય તો એને ફૂંક મારે. ઓછો હોય ને, દેવતા કે એને, તો ઓછો હોય ને તો ફૂંક મારે તો ભડકો થાય. એવી રીતે એને જો આ જે ધુમાડો છે એને નિયંત્રિત કરવામાં આવે તો અગ્નિ પ્રજ્વલિત થાય છે, તો આપણી ચેતના પ્રજ્વલિત થાય છે, આપણી કૃષ્ણ ભક્તિ પ્રજ્વલિત થાય છે. પણ ઘણાની ચેતના એકદમ ઓછી હોય, જેમ કે મન છે, તો મન છે એને દર્પણ રૂપે સમજીએ, પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે, તો એની ઉપર આ ધૂળ જામી ગઈ, આ કામરૂપી ધૂળ. તો એને કેવી રીતે, એમાં ભક્તિ નથી દેખાતી. બિલકુલ દેખાય છે, કશું દેખાય છે તમને, તમારું સ્વરૂપ દેખાય છે? નો, જીવેના સ્વરૂપ એ કૃષ્ણ નિત્યદાસ, તો નથી દેખાતું. તો એને કેવી રીતે ક્લીન કરાય? તો મનરૂપી દર્પણને ભગવાનના સંકીર્તન કોને કહેવાય? હરે કૃષ્ણ મહામંત્રનું જ્યારે આપણે કીર્તન કરીએ તો એને સંકીર્તન કહેવાય. પ્રજામાં જઈને, બધા પબ્લિકમાં જઈને એનો પ્રચાર કરીએ એને સંકીર્તન કહેવાય. પ્રભુપાદે એવી રીતે શરૂઆત કરેલી ને, પાર્કમાં જઈને મહામંત્રની ધૂન ગાયેલી, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તે ગાઈએ તો એની ઉપર પણ ક્લીન થઈ જાય. એટલે આ ચેતનાના 3 સ્તર છે. અને કોઈની ચેતના એકદમ અસહાય રૂપમાં હોય છે. આજે આ બાળક છે એ કેટલો અસહાય રૂપ છે, અહીંયા કશું હલન ચલન ના કરી શકે, કશું જ ના કરી શકે. તો એવી, એટલે એને જગાડવા માટે હરે કૃષ્ણ મહામંત્રનું અને ભક્તિનું ફોલો કરવું પડે છે, ત્યારે એ જાગૃત થાય છે. એટલે આ કામ રૂપ અને કામ કયા છે. કામ આવી રીતે જીવાત્માને ઢાંકી દે છે. તો 3.38 ઇંગ્લિશમાં જ વાંચી લઉં. As fire is covered by smoke, as a mirror is covered by dust, or I think we did this one. 38. Okay, let's go. 39 કોણ વાંચે છે? માતાજી, હું વાંચું. Go ahead, પાયલ માતાજી. Thank you. આવૃતમ જ્ઞાનમેતેન જ્ઞાનીનો નિત્યવૈરિણા કામરૂપેણ કૌંતેય દુષ્પુરેણાનલેન ચ. અર્થ: એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે, અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ બળતો રહે છે. એટલે આપણી જે જીવાત્મા, થેન્ક યુ માતાજી, તો આપણે જે જીવાત્મા છે એને કામરૂપી આ જે શત્રુ છે એ ઢાંકી દે છે. આપણી જે ચેતના છે, હવે ચેતના એ શું છે ખબર છે? ચેતના એ આપણા વિચારો, આપણે
જેવી રીતે લાઇટ, એક રૂમ હોય એની અંદર અંધારું હોય પણ લાઇટ કરીએ તો અજવાળું આવી જાય, તો એવી રીતે આપણા શરીરમાં જ્યારે આત્મા આવે છે તેની ચેતના આખા શરીરમાં વ્યાપ્ત થઈ જાય છે. તો શરીરમાં વ્યાપ્ત થઈ જાય છે તો ઘણી વખત આપણે શરીરના ગુણોથી બદ્ધ થઈ જાય છે, ના દેખાડે 3 ગુણો એનાથી બદ્ધ થઈ જાય છે, તો આપણી ચેતના પેલી મલિન થઈ જાય છે, ગંદી થઈ જાય છે. તો એ જે ગંદી થઈ જાય છે તો એને કામરૂપી, એટલે એની ઈચ્છાઓ, એ બધી ઈચ્છાઓ હોય છે આપણે કામ. તો જ્યારે આપણે અહીંયા ચૈતન્ય ચરિતામૃતમાં કીધું છે આદિ લીલામાં 4.165 કે કામ શું છે? આત્મેન્દ્રિય પ્રીતિ વાંચા તારે બલી કામ, કૃષ્ણેન્દ્રિય પ્રીતિ ઈચ્છા ધરે પ્રેમ નામ. કે પોતાની ઇન્દ્રિયને સંતોષ કરવા માટે જે કરીએ એને કામ કહેવાય, પણ કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ કરવા માટે જે પણ કંઈ કરીએ એને પ્રેમ કહેવાય. તો કામ એ શું છે? પ્રેમનું વિકૃત સ્વરૂપ છે કે બધાનામાં પ્રેમ છે જ ભૂકાના માટે, પણ ઢંકાઈ ગયો છે એનું વિકૃત, જેમ પાણી હોય કે એનું નેગેટિવ પ્રતિબિંબ હોય એવી ટાઈપનું છે. તો પછી આ જે કામ છે એનું એ આનાથી ઢંકાઈ ગયો, કામ જીવાત્મા કામ દ્વારા ઢંકાઈ ગયો છે, એની આ ચેતના એટલે ગંદી થઈ ગઈ છે. તો પણ એને ગમે તેટલો સંતોષ કરીએ ને, આપણે એવું કહીએ કે આપણે કંઈક એને આપીએ કે ઈચ્છા હોય તમારી, કામ એટલે ઈચ્છા, તમારી ઈચ્છા હોય કે તમને કશું જોઈએ છે તો આ મળી જશે તો મને શાંતિ થઈ જશે, પણ ના, એ ક્યારેય સંતુષ્ટ થતો નથી, એને વધારે વધારે બધું જોતું જ હોય છે. એટલે તમે એની સંતુષ્ટિ કરો, જેમ કે અગ્નિ હોય એની અંદર ઘી નાખો તે વધારે પ્રજ્વલિત થાય, એવી રીતે એને સંતુષ્ટ કરો, બધી ઈચ્છાઓ પૂર્ણ કરતા જાઓ તો એ વધારે વધારે બળતો જાય. એવી રીતે અહીંયા આ શ્લોકમાં કીધું છે કે આ જીવ છે એની ચેતનાને કવર કરી દે છે, અને એને સંતોષ કરતા જઈએ તો વધારે વધારે એને પોષણ મળતું રહે છે, એટલે કામ પ્રબળ બનતો જાય છે. તો હવે શું કરવાનું? કામ ક્યાં રહેલો છે એ દેખાડે છે. ચલો, કોણ વાંચશે? ઓકે, હું વાંચી લઉં. ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ. ઓકે માતાજી, મને તમારું નામ નથી ખબર, પણ હમણાં જ રેશન કર્યું. 1+G60. સ્વાની. એક્સક્યુઝ મી, વાણી માતાજી, રાઈટ? સ્વાની. ઓકે, સ્વાની. ઓકે, સ્વાની માતાજી, પ્લીઝ ગો અહેડ. મનોબુદ્ધિ બુદ્ધિ બુદ્ધિર સ્યાધિષ્ઠાન ઉચ્યતે એતૈર્વિમોહ્યત્યેષ જ્ઞાનમાવૃત્યદેહિનમ. સોરી, મને થોડીક તકલીફ પડે છે સંસ્કૃત વાંચતા. નો પ્રોબ્લેમ, આવી રીતે શીખી જવાય, પણ ભગવાનના શબ્દો છે ને એ રિપીટ કરો છો, ધેટ્સ ગુડ, ડઝન્ટ મેટર. અનુવાદ: ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિએ આપણા આ કામના નિવાસ સ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરી દે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો આપણે હવે ખબર તો પડી કે કામ એ આખા જગતનો શત્રુ છે અને આપણો શત્રુ છે, કેમ કે આપણે આ બોડીમાં બાંધી દે છે, લાઈક બોડીમાં આવવા માટે બહુ મોટો ભાગ ભજવે છે. તો કામ ક્યાં રહેલો છે? આપણે આ ખબર તો હોવી જોઈએ કે શત્રુ ક્યાં રહેલો છે. તો શત્રુ ક્યાં રહેલો છે? મન, બુદ્ધિ અને ઇન્દ્રિયમાં રહેલો છે. જેમ કે અહીંયા ઉદાહરણ આપ્યું છે ઘોડાનું, તો આ ઉદાહરણ આપણે પાછળ જોઈશું, પણ અહીંયા જે છે એ ઘોડાની જે લગામ છે એ માઇન્ડ છે. આ જે ઘોડાઓ છે, 5 પ્રકારના ઘોડા, જો અહીંયા આંખ દેખાય છે, નાક દેખાય છે, એવી રીતે બધા દેખાય છે. તો એ આ બધી સેન્સીસ છે, આપણી બધી ઇન્દ્રિયો છે. 5 પ્રકારની ઇન્દ્રિયો છે. કોઈને ખબર છે કઈ કઈ ઇન્દ્રિયો છે જેના દ્વારા આપણે બધું ફીલ કરીએ? આંખ, નાક, કાન, મોઢું અને સ્પર્શ. સ્મેલ. એટલે મોય જ અહીંયા આવી ગયું. આંખ આવી ગઈ, નાક, કાન આવી ગયો, નાક આવી ગયું, મોઢું આવી ગયું, જીવા, અને સ્મેલ આવી ગઈ, અને નાકથી સ્મેલ કરીએ આપણે એટલે નાક આવી ગયું. અને સ્મેલ એ ઇન્દ્રિય નથી, નાક ઇન્દ્રિય છે. ચામડી, બરોબર. તો એ ઇન્દ્રિયો છે, એના દ્વારા આપણે બધું ફીલ કરીએ છીએ, આપણે બધું જ મેળવવાનો ટ્રાય કરીએ છીએ. એનાથી ઉપર શું છે? માઇન્ડ. માઇન્ડ એ ઇન્દ્રિયોને કંટ્રોલ કરતું હોય છે. અને માઇન્ડ કોના દ્વારા કંટ્રોલ થાય? આ જે સારથી છે એ કોણ છે? ઇન્ટેલિજન્ટ, બુદ્ધિ.
બુદ્ધિ માઇન્ડને કંટ્રોલ કરે, માઇન્ડ ઇન્દ્રિયોને કંટ્રોલ કરે, અને બુદ્ધિની ઉપર કોણ છે? તો સોલ, આત્મા. બરોબર? તો કામ આ 3 જગ્યાએ રહેલો છે, બુદ્ધિમાં, મનમાં અને ઇન્દ્રિયોમાં. તો આપણા માઇન્ડમાં જયારે કઈ ઈચ્છા મેળવવાની થાય તો આપણે જોવાનું કે કૃષ્ણ ભાવના, એટલે કૃષ્ણ ભગવાનને પ્રસન્ન કરશે એ વસ્તુ. નહીં કરે તો માઇન્ડને સ્ટોપ કરવાનું બુદ્ધિથી કે નો, ડોન્ટ ગો ધેર, ભક્તિમાં લાગો. બધી વસ્તુને કાના જોડે કનેક્ટ કરી દેવાની. કંઈ પણ કરીએ, ભગવાન છોકરાને મોટા કરતા હોય તો કહેવાનું કેવો ભગવાને આપેલો આ છે બાળક, અને હું એને કૃષ્ણ ભક્તિમાં લગાડું, એને કૃષ્ણનો પ્રસાદ ખવડાવું, પતિ હોય, પત્ની હોય, મા બાપ હોય તો ભગવાને આપેલા છે, એમને સેવા કરું, તો એ આખું કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ થઈ જાય. તો આને આ જે કામ છે એ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. તો એનું વાસ્તવિક જ્ઞાન શું છે? કૃષ્ણ સ્વરૂપ, જીવે સ્વરૂપે કૃષ્ણ નિત્યદાસ. જીવાત્માનું સાચું સ્વરૂપ શું છે? ભગવાનને પ્રેમ કરવાનો, કાનાની સેવા કરવાની. એનું સાચું સ્વરૂપ એ છે. પણ આ કામના સંપર્કમાં આવવાથી એ બધું ઢાંકી દે છે જીવાત્માની જે આ જે ચેતના છે એને. ઓકે, લેટ્સ ગો. આ કોણ વાંચશે? હિરલ માતાજી, લેટ્સ ગો. આજે બહુ લેટ તસ્માત્વ મિનિન્દ્ર યાણદ્રો નિયમ્ય ભરત શરમ પાદ્મમાન પ્રજીહ હયેન જ્ઞાન વિજ્ઞાન નાશનમ. અનુવાદ. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોના નિયમન કરીને પાપના આ મહાન પ્રતીક કામનું દમન કર, અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા શું કહે છે કે આ જે કામ છે એનું દમન કરવાનું, એટલે એનો કંટ્રોલ કરવાનો, અને આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કરે. એટલે આત્મ સાક્ષાત્કાર કે તમને ફીલ નથી થવા દેતો કે તમે આત્મા છો, તમે ભગવાનના દાસ છો, એનો વધ કરવાનો. તો એનો વધ કઈ રીતે કરાય? તો જ્યારે આપણે આ જે કામ છે એને કૃષ્ણ ભાવનામાં પ્રવૃત્ત કરીએ, એટલે પ્રેમમાં પ્રવર્તિત કરીએ. ના કીધું કૃષ્ણેન્દ્રિય પ્રીતિ વાંચા, પ્રીતિ ઈચ્છા ધરે પ્રેમ નામ. બધાનામાં આ પ્રેમ છુપાયેલો જ છે, પણ ચેતનામાં કીધું ને કે અમુક જણાની ચેતના મોટી હોય છે, લાઈક સુસુપ્ત અવસ્થામાં હોય છે. તો એ અવસ્થામાંથી જ્યારે ભગવાનનું નામ દઈએ, ભગવાનનો પ્રસાદ કહીએ, ભગવાનનું આવું ભગવદ્ ગીતા સાંભળીએ, એ બધું જે પરંપરા થ્રુ આ બધું કરતા હોઈએ આપણે, તો એના માર્ગદર્શન થ્રુ, તો એ કામ કરવાનું ચાલુ કરી દે છે. તો એ શું કરે છે? એ આપણા હૃદયમાં જે ભગવાન માટેનો જે પ્રેમ છે એને જાગૃત કરી દે છે. એટલે એ આપણે જે કામ છે એને પ્રેમમાં પ્રવર્તિત કરી દેવાનું છે. આપણો જે બદલાઈ ગયો છે એને પાછું રિવર્સ કરી દેવાનું છે, કે ભગવાનને પ્રેમ કરવા માંડવાનું છે, ભગવાનની સેવા કરવાની, ભગવાનની આરતી કરવાની, ભોગ ધરવાનું, એમના વસ્ત્ર ચેન્જ કરવાના, એમના સરસ સરસ વસ્ત્ર બદલાવાના, એમને શ્રૃંગાર કરવાનો, હાર પહેરાવાનો, બધા પ્રાર્થનાઓને આપણે ગાવાની, એમની સામે આ શ્લોકો વાંચવાના. તો ભગવાન પ્રસન્ન થાય. ભગવાન કઈ બીજું માંગતા નથી, બહુ મોટું નથી માંગતા, અને એમને કશાની જરૂર નથી. આપણી શુદ્ધિ માટે, કે આપણે એમની જોડે જઈ શકીએ, એની માટે આપણે આ બધું પરિવર્તન કરવાનું છે. અને અહીંયા છોકરી દેખાડી છે, કેટલી નાની છે, પણ નાનપણથી જ એને કૃષ્ણ ભાવનામૃતમાં લગાડી દીધી છે. તો જયારે આપણે નાનપણથી આની અંદર લાગતા હોઈએ છીએ તો શું થાય કે આપણે જે પહેલે નાના હોઈએ તો શરૂઆતથી જ આ વસ્તુમાં સ્ટાર્ટ થઈ જવું જોઈએ. એટલે એની જે ઈચ્છા છે એ કામમાં કોઈ દિવસ પરિવર્તિત જ ના થાય, કેમ કે જીવનું સ્વરૂપ જ છે કે ભગવાનની સેવા કરવાની. એટલે જેમ કે ખાંડ હોય તો ખાંડનો ધર્મ શું છે? ગળ્યું હોવું, રાઈટ? એવી રીતે જીવે સ્વરૂપ હોય, જીવનો ધર્મ જ છે કે કાનાની સેવા કરવાની. તો એ ધર્મ ઢંકાઈ ગયો છે, એને પાછો ઓપન કરવાનો. તો એ નાનપણથી એનામાં એ જ સંસ્કાર રેડવામાં આવ્યા છે. તો શરૂઆતથી જે કરવા એ કરે તો એ કામમાં પરિવર્તિત ના થાય, જે પ્રેમ છે કાના માટેનો. તો અને હવે આપણે મોટા થઈ ગયા છે, તો હવે આપણે પણ જાગૃત કરી શકીએ. ભગવાનનું નામ સાંભળીને વારે ઘડીએ હરે કૃષ્ણ મહામંત્ર ચેન્ટ કરતા રહો મોએથી. તુલસી માળા ઉપર કરો તો બહુ જ ઉત્તમ છે. 16 માળા મિનિમમ કીધી છે, તો 16 માળા કરવાનું ચાલુ કરી દેવું જોઈએ. જેનાથી થાય એનાથી કરી દેવું જોઈએ. ઘણા લોકો આ લેવલોમાં જોઈન થયા છે ને, એ લોકો 64 માળા કરતા હોય છે 11 દિવસે. અહીંયા બિનિતા માતાજી છે, એમણે કેટલી કરી માતાજી 11 દિવસે માળા? 65 કરી. સી, અને તમે ક્યારે જોઈન થયા લેવલ 1 માં?
આ હું ત્રીજી વખત છું માતાજી. ત્રીજી વખત છો અને અત્યારે કયા લેવલમાં છો? લેવલ 2 માં છું. લેવલ 2 માં છે અને આટલા જ લગભગ ત્રીજી વખત છે. ધેટ મીન્સ કે 3-4 મહિનાથી જોઈન થયા છે અને એમનામાં આટલો પરિવર્તન આવ્યો. જ્યારે ભગવાનનું નામ દઈએ તો ભગવાન આપણા કાનમાંથી આપણા હૃદયમાં જઈને હૃદય સ્વચ્છ કરે છે. અનેક જન્મોમાં પાપ અને બધા સંસ્કાર જે લઈને આવ્યા હોય છે એના કારણે આપણી જે ચેતના છે એ દૂષિત થઈ ગઈ હોય છે અને એ પાછી જાગૃત કરવા માટે ભગવાનનું નામ લઈએ તો એ કામ કરવા માંડે છે. હૃદય ક્લીન થતું હોય છે અને એવી રીતે આપણે આ કામને ચેન્જ કરી શકીએ ભગવાનના પ્રેમમાં. ઓકે, એટલે ભગવાન અહીંયા કહે છે કે આત્મ સાક્ષાત્કારનો વિનાશ કરતાનો વધ કરતો. આવી રીતે વધ કરાય કામનો. તો અહીંયા ચેતનાના સ્તર દેખાડ્યા છે કે શારીરિક ચેતના. તો શારીરિક ચેતના કેવી હોય? આપણે અહીંયા આપણી સેલ્ફને મેજર કરી શકીએ કે આપણી ચેતના ક્યાં અહીંયા બિલોંગ થાય છે, કયા સ્તર ઉપર છે. તો શારીરિક ચેતનામાં શું હોય કે ખાવું પીવું મજા કરો, એ ગોલ હોય છે. એ માણસ શારીરિક ચેતના કહેવાય. એટલે એની આપણે ખબર પડે કે કોની ચેતના કેટલી શુદ્ધ થયેલી છે. ઓકે, પછી કામુક એટલે વિષયાસક્ત ચેતના. એટલે વિષયો, બધા વિષયોમાં લાગેલા છે. વિષયો કયા? તો આંખનો વિષય કયો? જોવાનું, બધું સુંદર સુંદર જોવાનું, ટીવી જોવાનું, બધે ફરવાનું, બધું માણવાનું, બધું જ મેળવી લેવું હોય તો એ વિષયાસક્ત કહેવાય. જીભને ખાવાનું જોતું હોય જુદું જુદું, સ્મેલ કરવા જુદી જોતી હોય બધું. પણ આપણે આપણી નાકને પણ ભગવાનની સેવામાં લગાડી શકીએ. કેવી રીતે? ભગવાને જે ચડાયેલા ફૂલ હોય, હાર હોય, એની સ્મેલ કરીએ તો પણ આપણી ચેતના શુદ્ધ થાય. આવી રીતે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં લગાડવાથી આપણી ચેતના શુદ્ધ થઈ જાય. તો અને આ વિષયાસક્ત સ્તર કહેવાય, કામુક સ્તર, કે એને બધું જોઈએ છે. મોસ્ટલી રજોગુણમાં આ થતું હોય છે. મોસ્ટલી લોકો આ બે સ્તરમાં હોય છે. પછી માનસિક સ્તર. માનસિક સ્તર એટલે એ થોડુંક ટ્રાય કરે કે જેમ કે આપણે બધા અહીંયા ઉત્સુક થયા ને, જિજ્ઞાસુ થયા કે મારે જાણવું છે કે ભગવાન શું કહેવા માંગે છે, હું કોણ છું, ભગવાન કોણ છે, બધું જાણવું હોય તો એ માનસિક સ્તર કહેવાય. અને પછી બૌદ્ધિક સ્તર એટલે એને ખ્યાલ આવે કે હું આત્મા છું, ભગવાન કૃષ્ણ છે, એ બધાની સમજ પડવા માંડે. એને બૌદ્ધિક સ્તર કહેવાય. એટલે અહીંયા માનસિક સ્તર ઉપર એ જાણવાનો પ્રયત્ન કરે, આના ઉપર એને ખ્યાલ આવી જાય કે મારો શું સંબંધ છે કાના જોડે. તો પછી અને અહીંયા આધ્યાત્મિક સ્તર, પછી એ પ્રમાણે વર્તન કરવા માંડે કે જ્યારે તમે માળા કરો, ભગવાનનું બધું કરવા માંડો અને આધ્યાત્મિક સ્તર થઈ જાય. તો આપણે જોવાનું કે આપણે ક્યાં જવાનું છે, આપણે અહીંયા જવાનું છે આધ્યાત્મિક સ્તર ઉપર. તો આધ્યાત્મિક સ્તર ઉપર પોતાને સેવામાં ભક્તિભાવમાં લગાડી દેતો હોય છે એ વ્યક્તિ. તો ત્યારે ચેતના તમારી હોય એ આખી શુદ્ધ થઈ જાય. જેવી રીતે મેં ના કીધું કે રૂમમાં અંધારું હોય તો લાઈટ થાય, તો એ ચેતના છે. જેમ કે મારું શરીર હલે છે, બોલે છે, જોવે છે, ફીલ કરે છે, તો આપણને ખબર પડે કે માણસ જીવિત છે, મરી નહીં ગયો. કઈ રીતે? કેમ કે એની ચેતના આખા શરીરમાં વ્યાપ્ત છે. તો આ જે વ્યાપ્ત ચેતના છે એને શુદ્ધ કરી નાખવાની છે. ઓકે, બલ્બની ઉપર તમે જેવો ગ્લાસ લાઈક જેવું પિચરક કે શું કહેવાય એ પહેરાવો તો એવો કલરનો બલ્બ દેખાય. એવી ચેતના થઈ જાય, લાલ કલરની, કાળા કલરની. તો આપણી ચેતના શુદ્ધ હોવી જોઈએ, ધોળા કલરની હોવી જોઈએ, કૃષ્ણ ભક્તિમય, પ્રેમમય હોવી જોઈએ. તો આપણે અહીંયા લાવી દેવાની છે આધ્યાત્મિક સ્તર ઉપર, ભગવાનની સેવામાં લગાડી. અને જો અહીંયા હેપી ફેસ છે. So let's go to another sloka that I think it's the last one. Binita Mataji, go ahead. ઇન્દ્રિયાણિ પરાણ્યાહુરિન્દ્રિયેભ્યે પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિર્યો બુદ્ધે પરતસ્તુ સહ. કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે પહેલા જોઈ ગયું કે કામ ક્યાં રહેલો છે? બુદ્ધિ, મન અને ઇન્દ્રિયોમાં રહેલો છે. આ કામના સ્થાન છે. ઓકે, તો આપણો શત્રુ છે ભગવાન કહે છે, એના કારણે જ આપણે જન્મ લઈએ છીએ. તો પછી ઓકે, કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી ઉચ્ચતર છે અને આત્મા બુદ્ધિથી પણ શ્રેષ્ઠતર છે. તો લેટ્સ સી. આ ચિત્ર ફરીથી આવી ગયું. તો આ ઇન્દ્રિયો છે, અહીંયા ક્લિયર દેખાય છે કે ઇન્દ્રિય આંખ, નાક, કાન,
પછી હાથ લાગે છે અને જીભ લાગે છે. ઓકે, આ હાથ છે અને આ જીભ છે. તો આ પાંચે ઇન્દ્રિયો છે, એનાથી આપણે બધા કામો કરતા હોય છે. આ બધું તમે એનાલાઇઝ કરી શકો. આજે બેસો ને તો વિચારી લો તમે શેના દ્વારા શું શું કરી રહ્યા છો. અને મન આ બધું કરાવતો હોય છે એની જોડે. મનમાં ઈચ્છા થાય એટલે બધું કરાવે, પણ બુદ્ધિથી એને કંટ્રોલ કરવાની, કેમ કે મન કરતા બુદ્ધિ શ્રેષ્ઠ છે. બુદ્ધિથી વિચારવાનું કે મારે આ કરવાનું છે કે નહીં. મનમાં બધું ઊભું થાય પણ નો, આ ના કરાય, એ વિચારી લેવાનું. પછી આત્મા બુદ્ધિથી પણ શ્રેષ્ઠ છે એવું કીધું. તો જ્યારે આપણે મનને જ્યારે આપણે કૃષ્ણ ભક્તિમાં લગાડીએ તો બુદ્ધિ, આ બધી ઇન્દ્રિયો છે એ દાંત વગરના, પ્રભુપાદ કહે છે કે સાપ હોય એને દાંત કાઢી નાખવામાં આવે એટલે દાંત વગરના સાપ જેવી થઈ જાય છે. એટલે એનો કશું આમ પ્રભાવ રહેતો નથી, એનામાં એ શક્તિ અશક્ત થઈ જાય છે આ ઇન્દ્રિયો, જ્યારે મનને ભગવાનની ભક્તિમાં લગાડીએ છીએ ત્યારે. તો બુદ્ધિથી મનને ભક્તિમાં લગાડવાનું. તો આવી રીતે આત્મા અધપત પામતી નથી, અધપતિત થતી નથી એવું પ્રભુપાદ કહે છે કે આત્માને ફરીથી જન્મ મૃત્યુના સાગરમાં આવવું પડતું નથી, ને તો પછી શરીર લેવું પડતું હોય છે. તો કામને વશ કરવો હોય તો મનને કૃષ્ણ ભાવનામાં લગાડી અને આ બધી ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકાય. તો કઈ રીતે મનને ભાવનામાં લગાડાય? બુદ્ધિથી. બધા કોઈ પણ વસ્તુ કરો તો વિચારી લો કે આ મારું કામ, આ કૃષ્ણ ભક્તિમાં મને આગળ વધારશે કે નહીં, ભગવાન પ્રસન્ન થશે કે નહીં. અને એવી રીતે ધીરે ધીરે ટ્રાય કરવાનું, કેમ કે એકદમ તો લાગશે નહીં, પણ તમે ઓબ્ઝર્વ કરશો તો થઈ જશે. પણ 16 માળા કરશો તો ફટાફટ થશે, કેમ કે આપણે હૃદય ક્લીન થતું જશે ને એટલે બધું જ ક્લીન ઓટોમેટિક થતું જશે. 16 માળા કરવી એટલે 16 માળા ના કરો તો 1 થી સ્ટાર્ટ કરો, 1 ના કરી શકો તો 10 વખત ભગવાનનું હરે કૃષ્ણ મહામંત્ર નામ દો. શરૂઆત તો કરો. તો એ કરવાથી શું, એ આત્માનો ખોરાક છે. આપણા શરીરનો જેમ ખોરાક હોય છે એમ આત્માનો એક ખોરાક હોય છે. તો ભગવાનનું નામ એ આત્માનો ખોરાક છે, એને આપતા રહેવાનું દરરોજ. તો આજે આપણે શું જોયા કે પહેલા શ્લોકમાં શું કીધું કે પહેલી વસ્તુ શું કીધું, ત્યાગ કે ક્રિયા, ત્યાગ કરું કે ક્રિયા કરું. એકમ વદ આપણે સમજ્યા કે આ માર્ગે જવું કે આ માર્ગે જવું. નિષ્કામ કર્મ જનન યોગ એટલે નિત્યમ કુરુ કર્મ, કયું કર્મ કરવું જોઈએ. કર્મકાંડથી કર્મયોગ, કયો કર્મયોગ? બુદ્ધિપૂર્વક કામ કરે એટલે મીન્સ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવું જોઈએ. અને ઉદાહરણ આપણે બધાના આદર્શોને ફોલો કરવા જોઈએ કે બધા જે જનક રાજા છે એવાના આદર્શ આપ્યા, બરોબર. યદ્યદ આચરતી શ્રેષ્ઠ, જે મોટા લોકો કરે છે ફોલો એ જ આપણે કરતા હોય છે. એટલે જનક રાજાનું ઉદાહરણ આપ્યું, મહાજનોનું ઉદાહરણ આપે છે, એ બધાને ફોલો કરવું જોઈએ. અને આપણો સૌથી મોટો દુશ્મન કયો છે? ઈહ વૈરિણમ, કામ. એની વાત થઈ ગઈ. ઓકે, તો આ પ્રમાણે આજનું સેશન એન્ડ થાય છે. બહુ જ ટાઈમ થઈ ગયો, એની માટે માફી માંગુ છું, સોરી. પણ મને એવું થયું કે બધું ડિટેલમાં સમજાવીએ તો અન્ડરસ્ટેન્ડિંગ વધારે ક્લિયર થતું જાય. સો હવે આપણે લેટ્સ ચેન્ટ હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ચેન્ટ એન્ડ બી હેપી. પ્રભુપાદ